अक्षय म्यूट अनम्यूट। जय सच्चिदानंद, बोलो जय टर्न से सच्चिदानंद। बोलो। मोनिका बेन, ओके मोनिका एंड एवरीबॉडी फॉलो। ओके मोनिका हाँ एक मिनट। ओके जय सच्चिदानंद। राधानु गीत मारी गाऊ छे। Oh, before I forget, we will every day now do 1, 2, 3, okay? So today we do this, pachi 1, 2, 3. Amme keva punyasari and are are, okay? From tomorrow we'll do all. Okay? Go ahead, Monika. Khabar padi vidhi? Ha. Kuchi vidhi? Shreya, badu khabar padi gayi na? Okay, go ahead. दादानु गीत मारी गाऊ छे। दादानु गीत मारी गाऊ छे। प्रेमनो अमृत पाऊ छे। दादानु गीत मारी गाऊ छे। दादानु गीत मारी गाऊ छे। दादा भजन नीरड मने लागी। दादा भजन नीरड मने लागी। भक्ति रस मारा दादानु गीत मारी गाऊ छे। दादानु गीत मारी गाऊ छे। भव सागर मारी डोले। मारी डोले सामी किनारे मारी जाऊ छे। दादानु गीत मारी गाऊ छे। दादानु गीत मारी गाऊ छे। जीवन मारु दादा चरण मारे ऊँचे। दादा चरण मारे ऊँचे। दादानु गीत मारी गाऊ। दादानु गीत मारी गाऊ। दादा तमारी आज्ञा मारहिने। ज्ञानामृत मारी पीऊ छे। ना ना
દાદાનું ગીત મારી ગાવું છે દાદા વિકરાગીની દીક્ષા પામી દાદા વિકરાગીની દીક્ષા પામી દાદા જેવું મારી થાવું છે દાદાનું ગીત મારી ગાવું છે દાદાનું ગીત મારે ગાવું છે પ્રેમનો અમૃત પાવું છે પ્રેમનો અમૃત પાવું છે દાદાનું ગીત મારી ગાવું છે જય સચિદાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ શ્રીમંત્ર બોલાય બાળકો ફોલો કરેંગે નમો વિત્ર ગાય નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયરિયાણમ નમો વજ્રાયાણમ નમો લોયે સર્વ સાહુણમ એસો વંચન મુક્કારો સર્વ પાપ પણાસણો મંગલાણં ચ સવ્વેસીમ પરમં હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ અનન્ય દીદી ડેઈલી પ્રેયર હે દાદા ભગવાન આપ મુજે એસી શક્તિ પ્રદાન કરે કે મેં અપની હેલ્થ કો કભી ભી કોમ્પ્રોમાઇઝ નહીં કરું ताकि मेरा शरीर रूपी साधन मुझे मेरे ध्येय को यानी कि पढ़ने में और सत्संग में हमेशा सहायक बने मैं पढ़े में बिल्कुल सिंसियर रहूंगी मैं बुरी सोबत और कुसंग से हमेशा दूर रहूंगी और कुछ भी हो जाए मेरा सत्संग कभी भी छूटे ऐसी परम कृपा आप करें प्राप्त मन वचन काया का योग और अपनी आत्मा का उपयोग केवल परोपकार यानी कि जीव मात्र की सेवा में ही करूं जो सबसे बड़ा मानव धर्म है मैं हमेशा अपने स्वयं के साथ और अन्य सभी लोगों के साथ के जीवन व्यवहार में प्योर सिंसियर और शुद्ध रहूं ताकि मैं बराबर दादा भगवान के जैसे मैन ऑफ पर्सनालिटी बन पाऊं हे दादा भगवान मैं अपने माता पिता को कभी भी अहंकार से जवाब नहीं दूंगी और उन
और उनकी हर बात मानूंगी। कृपया इस संबंध में मुझे अनंत आंतरिक शक्ति प्रदान करें। जय सच्चिदानंद। रहीर दीदी स्टडी प्रेयर। जय सच्चिदानंद। हे दादा भगवान, मुझे पढ़ाई में और समझने में जो बाधाएं, जो अंतराय, जो ऑब्स्ट्रक्शंस आते हैं, उन सभी को मैं तोड़ने का दृढ़ निश्चय करती हूँ। आप ऐसी कृपा करें कि मेरे ऊपर के दर्शन के आवरण टूट जाए और मेरी पढ़ाई सही ढंग से हो, ऐसी आप कृपा करें। जय सच्चिदानंद। जय सच्चिदानंद। दिव्या तीर्थ जिया। हे दादा भगवान, हम हैं आपके बच्चे, हम हैं आपके बच्चे, दिल के हैं सत्ते, दिल के हैं सत्ते, दिल भी है खुद्दे, काम करेंगे अच्छे अच्छे, काम करेंगे अच्छे अच्छे। जय सच्चिदानंद। जय सच्चिदानंद। वेरी गुड। ओके बच्चे लोग, कल कौन सा दिन था किसको मालूम है? गुरु पूर्णिमा। किसने बोला? गुरु पूर्णिमा। किसने बोला? ओके हीर ने बोला। ओके हीर तो गुम हो जाती है, आपको कैसे मालूम कल था गुरु पूर्णिमा? ओके बहुत बहुत स्टडी करती है कि बहुत तूफान करती हो? मालूम नहीं दीदा प्रदीप दादा, तूफान स्टडी दोनों। ओके तो कल गुरु पूर्णिमा सबको मालूम, तो कल दादा के पास क्या प्रेयर किया और नहीं किया तो क्या करेंगे आज से? देखो गुरु पूर्णिमा बाद में प्रदीप दादा बोलेगा, अपने के लिए तो दर रोज की है गुरु पूर्णिमा। ओके तो खुद को स्टैंडर्ड दादा की एक प्रेयर बना देना मांगता है। तो कल क्या प्रेयर किया नहीं किया तो अभी से क्या करेंगे? विधि दीदी। हाँ जय सच्चिदानंद। कल गुरु पूर्णिमा थी, मैं लपकामण गई थी, तो वहां पे मैंने दादा से बहुत कुछ मांगा था। नहीं नहीं ऐसा नहीं है, दादा जस्ट आंसर माय क्वेश्चन, आपको क्या प्रेयर किया था और क्या करने वाले, दैट इज इट। हाँ मैंने दादा से ये प्रेयर की थी कि हे दादा भगवान, मुझे बिल्कुल आपके जैसा प्योर बनना है और मुझे मेरे तीनों गोल में सिंसियर रहना है, मुझे स्ट्रिक्टली 5 आज्ञा का फॉलो करना है। खुशी। हाँ जय सच्चिदानंद। मैंने दादा भगवान से ये प्रेयर की थी कि हे दादा भगवान, मुझे मेरे तीनों गोल में सिंसियर रहना है और मुझे सत्साधन में सिंसियर रहना है और मुझे स्टडी में भी सिंसियर रहना है। ओके तो आपने किसी ने बताया वीकनेसेस को बताया नहीं कि दादा को? ओके देखो एवरी बच्चे सब रिपीट मत करो, नहीं किया तो बोल देने का ट्रूथफुली के नहीं किया अभी से मैं करूंगा। ओके मोनिका। हाँ मैंने कल प्रेयर नहीं की। ओके क्या करेंगे अभी? आज से मैं अपना गुस्से पे काबू पाऊंगी और प्रे करूंगी दादा से, और सच्चा दिल से रहूंगी, तीनों गोल में भी सच्चा रहूंगी। करिश्मा। हाँ जय सच्चा आज नहीं, मैंने क्वेश्चन किया उसका जवाब देने का है। कल मैंने प्रेयर नहीं की, आज मैंने कर ली। ओके कल बताना खुशी। हाँ मैंने भी कल प्रेयर नहीं की। ओके तो कल बताना सूर्या। मैंने भी प्रेयर नहीं की थी। कल बताना दर्शन। मैंने भी कल प्रेयर नहीं की थी। कल बताना नेवनजी दीदी। जय सच्चिदानंद। मैंने दादा से ये प्रेयर की थी कि मैं उनकी आज्ञा में सिंसियर रहूं और उनकी आज्ञा में निरंतर रहूं। तीर्थ। जय सच्चिदानंद। मैंने दादा से ऐसी प्रेयर की थी कि मैं है ना पायलट बन जाऊं और मेरे जो इच्छा पूरी हो जाए। तो ये स्टैंडर्ड रखने का है जिया दीदी।
हाँ जय सच्चिदानंद, मैंने कल प्रेयर नहीं की थी। ओके तो आपने की तो ये तीर्थ आप सच बोलते हैं किया था कि नहीं किया था? अलताक्षिबा जय सच्चिदानंद, मैंने कल दादा को ये प्रेयर की थी कि हे दादा भगवान मैं अपना दिनों में सिंसियर हूँ और पढ़ने में ज्यादा सिंसियर रहूं। आपकी सब सिंसियरी की बात के वीकनेस तो किसी ने बताया नहीं, और जिसने प्रेयर नहीं किया हो वीकनेस कुछ डालना मांगता है उसमें, प्रदीप दाता बोलेगा बाद में। दर्शना हाँ जय सच्चिदानंद, मैंने ये प्रेयर की थी दादा भगवान से कि मैं अपने पढ़ाई में जो भी सब्जेक्ट में मेरा ध्यान नहीं लगता है उसमें कम मार्क्स आते हैं उसमें मेरा सुधार हो और मैं सत्साधन सिंसियरली करूँ और अपने मम्मी पापा को अच्छे से उनकी बात। ये अभी स्टैंडर्ड रखने का एवरी डे हम कभी कभी पूछेंगे उसका। खुशहाल खुशहाल, मैंने कल दादा भगवान से ये प्रेयर की, आवाज आ रही है? हाँ बोलो बोलो। मैंने कल रात को ये प्रेयर की थी कि मेरी जो पढ़ाई में वीकनेस है जो सब्जेक्ट मुझे नहीं आ रहा है और पढ़ाई में मेरा ध्यान जाए और मैं अपने मम्मी पापा से गुस्सा ना करूं। वेरी गुड, ओह दैट इज अ गुड वन। ओके अभिजय, ओके अभिनय, ओके लास्ट बट नॉट अभिजय आपका कनेक्शन नहीं ठीक लगता है अभी। अभिजय आपका कनेक्शन नहीं ठीक है। ओके अनन्या दीदी जय सच्चिदानंद, बोलो बोलो बोलो। मैंने दादा से ये प्रेयर की थी कि मुझे गुस्सा बहुत जल्दी आता है तो गुस्सा में तुरंत हो जाती हूँ तो वो मेरा गुस्सा कम करे ऐसी शक्ति दे और गोल में सिंसियर रहने की प्रेयर की थी। तो आपका एक्सपीरियंस बताओ, आप तो कलनपुरी गए थे ना? केलनपुर नहीं सूरत गई थी। नहीं नहीं सॉरी आप सूरत सॉरी कामराज गए थे। बहुत अच्छा एक्सपीरियंस था और इनडायरेक्टली हमें ध्वजा चढ़ाने का भी मौका मिला। देखो सब बोलते हैं बहुत अच्छा था, देयर इज नो मीनिंग एट ऑल। अच्छा क्या था वो बताना पड़ता है ना। आखा वेदर वहां पे सत्संग वाला था तो बहुत अच्छा लगा और दादा हाजिर क्या अच्छा लगा। अब दादा अच्छा क्या अच्छा लगा वो तो बताओ। पद गाने का अच्छा लगा, जो आप तो पुत्र उनका अनुभव बताते थे उनसे इंप्रेशन प्रेरणा मिली कि हमें भी दादा में रहने जैसा है, कुछ भी नव कलम सत्साधन इग्नोर करने जैसा नहीं है। तो क्या आप तो पुत्र ने बताया? हाँ कि दादा जब कहते थे दादा किसी पे गुस्सा नहीं करते थे, उन्हें उन्हें देखते ही पता चल जाता था कि इनके मन में क्या चलता था और दादा खुद भी रोज सत्साधन और वो सब करते थे। वेरी गुड अव्यय, अव्यय आवाज आ रही है? हाँ बोलो। ओके इसको हो गया। ओके प्रदीप दास आपने सब सुना? हाँ जी। तो आप थोड़ी बातें करो, आपका आपने क्या प्रेयर किया वो भी बताना बच्चों लोग को। और आप तो अहमदाबाद गए थे, आपका एक्सपीरियंस बताइए। देखो पूरे हिंदुस्तान में और वर्ल्ड में गुरु पूर्णिमा का बहुत बड़ा महत्व होता है। दादा भगवान ने बताया कि हर पूरे जीव मात्र को जो गुरु बनाता है, गुरु मानता है, वो जीवन में आगे बढ़ता है और मुक्ति का सुख पाता है।
तो हमें हमारे जीवन में पहले माँ बाप हमारे गुरु होते हैं जो हमें हर चीज सिखाते हैं। ऐसे दादा भगवान ने बहुत सारे गुरु के प्रति बात बताया कि इस दुनिया में मैं किसी का गुरु नहीं हुआ हूं, मैं सिर्फ शिष्य बन के जिया हूं। और हमें ये शिष्य का जो भाव है वो हमारे जीवन में जब ये आ जाएगा तो जिसके पास जो भी ज्ञान है वो अपने आप हमारे अंदर ट्रांसफर हो जाता है। इसीलिए हमें अभी ये गुरु पूर्णिमा के दिन में क्या करना चाहिए, देखिए गुरु के पास जाने का यही मकसद होता है कि पहले तो बाहर से जो लोग तोहफा लेके जाते हैं, पैर पड़ते हैं, पूजा करते हैं, वो तो हमारे हिंदुस्तान में वो तो सब लोग जानते ही है और करते भी रहते हैं। लेकिन दादा भगवान ने क्या बताया कि भाई आप, मैं यहाँ आपको मेरा जैसे बनाने आया हूं, मैं आपका गुरु नहीं हूं, आप और मेरे में कोई फर्क है ही नहीं, लेकिन आप आपका काम निकाल लो। तो दादा भगवान हमें कैसे मिले हैं, उनका सत्संग और उनका मार्ग वो कैसे आज हमें हमारी प्रगति करवा सकता है, क्योंकि दादा भगवान खुद गलतियों से मुक्त हुए थे, ऐसी एक भी गलती उन्होंने नहीं थी। तो हमें जो भी दो पांच गलती हमारे समझ में आती है, हमें पता चलता है, जैसे एक स्टूडेंट ने बताया अभी कि मुझे गुस्सा आता है, तो ऐसे हमारे अंदर जो जो भी गलती है वो गलतियों का तोहफा भगवान के चरणों में देने जैसा है कि भगवान, हे दादा भगवान, इतनी सारी गलतियां मैं, मेरे जो समझ में आई है वो सभी गलतियां मैं आपके चरणों में रखता हूं या रखती हूं, मुझे इससे मुक्त होना है, मुझे प्योर होना है, आप समझे। तो और दूसरा जो गुरु का यही मतलब होता है कि गुरु के पास लोग मिठाई और वगैरह तो लेके जाते हैं, लेकिन हमारा गुरु के साथ दिल से सौदा होना चाहिए, दिल का रिश्ता होना चाहिए। तो हम दादा भगवान को सिर्फ गुरु पूर्णिमा का दिन तो है ही, लेकिन हर रोज हमारी जो जो भी गलतियां हमारे से हो जाती है, हमें पता चलता है कि गलत है, तो तुरंत हमें दादा को फोन करना चाहिए, उनसे प्रार्थना करनी चाहिए। तो जिसमें बुद्धि नहीं है, अहंकार नहीं है, जो देह के मालिक नहीं है, जिनका अवतार सिर्फ जगत कल्याण के लिए, जिनकी सांस चलती थी, उनके हर परमाणु में, हर व्यवहार में सिर्फ कल्याण के अलावा कुछ नहीं था, ऐसे दादा भगवान को हम क्या दे सकेंगे। लेकिन दादा फिर भी कहते थे कि आपकी जो भी कमजोरियां है, आपका जो भी तकलीफ है, वो सभी मुझे सौंप दो। लेकिन वो कैसे सौंपने का होता है कि जो हमें ज्ञानी पुरुष के प्रति जो विश्वास है कि नहीं, दादा मेरा सब कुछ कर सकते हैं, जो कुछ भी है मेरा दादा ही सब कुछ है, मेरा आत्मा ही दादा है। जब जितना आप जिनके दिल में ये होता जाएगा और वो दादा के साथ जो उनके चरणों में जो भी वो सौंपता जाएगा और उनकी श्रद्धा जो टूटेगी नहीं, हिलेगी नहीं, तो दादा बोलते हैं उनका पूरा का पूरा काम हो जाएगा। लेकिन ये दादा भगवान की ऐसी बातें हैं और उनका जो बाहर का जो लुक है वो इतना सिंपल है, हम सभी को पता है कि कभी वो टोपी पहन के इनका चित्रपट है, लेकिन हम जो चित्रपट में दादा भगवान को देखते हैं वो ज्ञानी पुरुष है और अंदर जो प्रकट हो गए थे वो दादा भगवान है। तो जो सुख दादाजी कहते थे कि जो सुख मुझे मिला है वही आपके अंदर सुख है, और वो सुख आपको कैसे प्राप्त होवे उनके लिए ही मेरा जीवन, मैं तो वन ऑफ द एविडेंस में निमित्त हूं। तो इस गुरु पूर्णिमा के दिन भक्ति तो करते ही है, पद गाते हैं, नमस्कार विधि सब कुछ करते हैं, लेकिन मैं आपको पूछता हूं कि आंख में तो कभी आंसू आ सकते हैं, ये तो ऑनियन अपने काटते हैं तो अभी आंख में आंसू आते हैं,
कोई ऐसी धुआं का संयोग होता है तो अभी आंख में आंसू आता है। आंसू आने के बहुत प्रकार होते हैं, लेकिन इस गुरु पूर्णिमा के दिन क्या हमारे हृदय में, हम सबके हृदय में ऐसा हुआ कि मैं आपकी बराबर भक्ति नहीं कर सकता हूं, मैं कि आपकी आज्ञा नहीं पाल सकता हूं, मैं सिंसियर नहीं हूं, जो मेरे माँ बाप मुझे इतना मेरे लिए अच्छा करते हैं उनके सामने में क्या क्या कैसा कैसा व्यवहार हो जाता है, इतनी सारी कमजोरियां है। तो हे दादा भगवान, मुझे तमाम नेगेटिविटी से मुक्त होना है, मुझे आपके जैसा प्योर बनना है, मुझे जागृत रहना है, मुझे सही समझ के साथ जीना है। तो ये जो सब चीजें होती है, जिनको जो खुद की गलती समझ में आई, वो गलती जो ज्ञानी पुरुष के चरण में दिल से रखेंगे तो उनका काम हो जाएगा। ये दिन बहुत बड़ा होता है। दादा कहते उस दिन हम देह में नहीं रहते, उस दिन हम पूर्ण स्वरूप होते हैं। अभी आप लोग सत्संग में गए, कोई नहीं गया, जो भी हुआ, लेकिन हमने घर में बैठ के 5-10 मिनट भक्ति कर सकते हैं कि नहीं कर सकते? सबको कोई मौका नहीं भी मिला कहीं जाने का, ऐसा हो सकता है। लेकिन आज गुरु पूर्णिमा थी, ये कितने बच्चों को पता था कि कल गुरु पूर्णिमा है। गुरु के पास से ज्ञान मिलता है। आपको ज्ञान की जरूरत है कि नहीं है? हाँ, जरूरत है। यानी गुरु का आशीर्वाद, इनकी कृपा की जरूरत है। हाँ, हाँ। आप लोग दादा भगवान को प्रणाम नहीं किया, अपने माँ बाप को प्रणाम किया था? हाँ, किया था। ने, कितने बच्चों ने नहीं किया? छोड़ो, मुझे को जानने की जरूरत नहीं है, लेकिन जो हमारा पर गुरु, वो हमारा बहुत बड़ा उपकारी होता है। दादा भगवान कहते थे कि किसी ने मुझे कोई चाय का कप पिलाया तो मैं उनका उपकार नहीं भूलता था। तो माँ बाप तो चाय के कप नहीं पिलाते ना, दूध का कप पिलाते नहीं है ना आपको? पिलाते हैं, इतना सारा कुछ देते हैं। तो जब तक हमारे अंदर ये विनय, ये उपकार दृष्टि की जो कमियां है, तो वो हमें दादा को बताना चाहिए कि जिनका इतना उपकार है उनके प्रति भी मेरा रिस्पेक्ट नहीं रहता है। आप समझे, वो किसने बोला ऐसी प्रार्थना की? किसी ने नहीं। इसीलिए आप लोग बहुत अच्छे हो। दादा कहते थे कि आप लोगों को ऐसा माहौल नहीं मिला है, ऐसा कुछ देखने में नहीं आया है, और आप जिस दुनिया में रहते हो, मतलब जिस वातावरण में, उसमें कोई ऐसी विनय वाली चीज देखने में आती है आपको? इसीलिए दादाजी कहते थे कि सत्संग में रहने का मकसद मतलब क्या होता है, कि उसमें से हमें सही रास्ता और हमारी प्रगति और हमारा जो मनुष्य जीवन है, वो जीवन में हमें कैसी समझ के साथ जीना है, इसीलिए ये जीवन है। लेकिन जीते तो सब लोग हैं और मर भी जाते हैं, उसमें क्या फर्क पड़ता है? दुनिया को कोई फर्क नहीं पड़ता है, ये तो आवन जावन की सिस्टम है। लेकिन आप लोगों को मेरा निवेदन है कि प्रथम गुरु हमारे माँ बाप होते हैं, उनका आशीर्वाद से। दादा भगवान कहते थे जो माँ बाप के आशीर्वाद जिनके पर होता है ना, उनको दुनिया में कभी दुख नहीं आता है। आप समझे, इसलिए उनकी सेवा में, उनकी आज्ञा में, उनके विनय में बहुत ध्यान रखने जैसा है। हमारे पास सबसे कीमती चीज अगर कोई हो तो हमारे माँ बाप है, क्या है? लेकिन इनकी वैल्यू में आपको कैसे समझाऊं? आप तो लाइव अनुभव कर सकते हो, इसलिए माँ बाप की गलती नहीं देखने का। आजकल के बच्चे चाहे बुद्धि है,
बुद्धि खुद की गलती दिखा दी है कि दूसरों की दिखा दी है? दूसरों की। मम्मी पापा भी गलती, मम्मी पापा की भी गलती दिखाते हैं कि नहीं दिखाती बुद्धि? हाँ दिखाती है। तो आपने दादा भगवान को बोला कि दादा जो मेरे माँ बाप ने मुझे जन्म दिया, मुझे खिलाते पिलाते, मेरे लिए सब कुछ करते, उनकी मैं गलतियां देखती हूँ, देखता हूँ, आज मैं क्षमा चाहता हूँ, चाहती हूँ मुझे दूसरी बार ये गलतियों से मुक्त होना है। मेरी दृष्टि मेरी समझ ऐसी हो जैसे आपको जगत पूरा निर्दोष दिखता है, और मेरे तो मेरे पर उपकार करने वाले मेरे माँ बाप को मेरी गलती दिखती है मुझे। आपको समझ में आया? ये गुरु के पास जाने का कोई कोई सिस्टम होती है। ऐसा नहीं है कि उनके पास गए, किसी ने टीका किया, किसी ने माला चढ़ाई, पांव पड़े, प्रसाद मिला, चले गए और गुरु ने सर पे हाथ रख दिया, ये क्या कोई? और ये तो सब सिस्टम है, लेकिन हमारा गुरु के साथ दिल से नाता होना चाहिए। कैसा? और जो ज्ञानी पुरुष के साथ जिनका दिल मिल गया तो वो ज्ञानी क्या होते, वो आपको अनुभव में आता जाएगा। देखो मैंने दादा भगवान को जब भी प्रार्थना किया, सिर्फ प्रार्थना बहुत सिंपल, तो दादा पूरे दिन उनका उनकी हाजिरी मुझे अनुभव में आती थी। मैंने तो कुछ नहीं किया, कृपा तो उनकी है, लेकिन बस मैं ऐसा नहीं कहता मैंने दिल से किया है, मैंने सिर्फ कहा बस आज का दिन दादा बस आपके चरणों में रहना है। और हमारे चित्त में हमारे हृदय में उनके प्रति कुछ भाव के भाव होगा, हमारे सामने वो दिखेंगे तो हमारी दिल की बात कर सकेंगे। लेकिन आप सत्संग में बैठे हो या कहीं भी बैठे हो, लेकिन आपके अंतर में दादा या गुरु के प्रति कुछ अंदर है ही नहीं, तो आप क्या बात करोगे? आप लोग मेरे सामने हो तो मैं आपसे बात करता हूं ना, बोलो ना। हाँ। अगर आप लोग नहीं होते तो सिर्फ मैं ये लैपटॉप के साथ बोल सकता हूँ ऐसा? नहीं, ऐसी बात है। तो दादा को दिल में रखो, एक दिल एक साइड पे माँ बाप को रखो, और आज से नक्की करो कि जिसने मेरे पर उपकार किया है उनके प्रति नेगेटिव व्यवहार होना चाहिए नहीं, और हो जावे तो तुरंत हमें प्रायश्चित करना होगा। क्या करना चाहिए हमें? प्रायश्चित, नहीं तो ये गलती नहीं जाएगी। और ऐसे खुमारी के साथ डिसाइड करो मुझे कमजोरियों से मुक्त होना ही है, जैसे पढ़ाई में डिसाइड करो कि जो संजोग आवे डरो मत, मुझे सिंसियरली पढ़ाई करनी है। आपको समझ में आया? हाँ। ये सब दिल की बात होती है, फिर बाहर जो संजोग होते उनका सॉल्यूशन अलग है। दादा सिर्फ दिल देखते थे, क्या देखते थे? देखते हैं। तो आप लोगों का मेरा ये गुरु पूर्णिमा के निमित्त से जो मन का मालिक नहीं, देह का मालिक नहीं, कोई कभी शिष्य किसी को गुरु हो किसी का गुरु नहीं बने, पूरी जिंदगी शिष्य भाव से रहे, पूरे जगत के शिष्य बन के जी गए और जीते थे, ऐसे दादा भगवान का मार्ग, ऐसा ज्ञान, ऐसी विधि, ऐसा त्रिमंत्र सब मिला है, तो जो भी उनका विनय करेगा दिल से करेगा, कम ज्यादा हो गया वो अलग बात है, लेकिन ये दिल जोड़ो आपका, हार्ट जुड़ना चाहिए। क्या जुड़ना चाहिए? तो ही आपका काम हो जाएगा। देखो मालूम पड़ा बच्चों लोग? हाँ। हाँ। क्या मालूम पड़ा? किसको बताने का है? एक ही चीज बताने का है, हमें गुरु का तार अपने हार्ट से जोड़ना चाहिए। ओके। हियर दीदी। हाँ।
हमें हमेशा गुरु के लिए पॉजिटिव विचार ही रखना चाहिए और कभी भी नेगेटिव विचार आए तो हमें माफी मांग के प्रायश्चित करना चाहिए और ऐसा हो जाता है तो हमें दृढ़ निश्चय करके अपनी गलतियों से बाहर निकलना है। आपको क्या करने का उसमें वो बताइए। प्रदीप दादा ने तो हमें भी वही करना है, गलती जब भी हो जाए तो प्रायश्चित करके हमें उसकी माफी मांग के शक्ति मांगनी चाहिए। आपको क्या गलती होता है? मेरी गलती ये होती है कि मैं पढ़ाई में एक ध्यान से चित से बैठ नहीं पाती हूँ तो उसकी माफी मांग के मुझे शक्ति मांगनी चाहिए। वेरी गुड। और मम्मी के साथ झगड़ा सारा दिन करती हो नहीं है? हाँ अभी झगड़ा होता है। तो वो अभी क्या बताया। ओके विधि दीदी आप लोग क्या करेंगे? हाँ मैं भी मम्मी से अब झगड़ा कम करूंगी और एडजस्ट हो जाऊंगी। कम नहीं, करने का ही नहीं, बंद ही कर दूंगी, बंद ही कर दूंगी। नौनी जी दीदी। जय सच्चिदानंद। मैं परेशान इरिटेट जल्दी हो जाती हूँ तो वो मुझे नहीं होना है, इसलिए मैं दादा भगवान से शक्ति मांगूंगी। ओके खुशी है। चिनाय। हाँ मैं हमेशा करिश्मा की गुरु बन के रह जाती हूँ और मुझे गुरु नहीं बनने का, शिष्य बन के रहना। ओके ओके दीदी आपको कुछ क्वेश्चन था? हाँ दादा मुझे यही क्वेश्चन था कि हम जब भी गलती करते हैं माफी मांग के शक्ति मांगते हैं पर फिर भी उसमें काम नहीं होता है तो हमें क्या करना चाहिए, बार बार वही गलती होती है तो। हाँ दादा भगवान ने बताया कि अगर समझो कि मैं आपको एक बात बोलूं, एक बार आपको कोई जगह पे उंगली जल गई तो दोबारा क्या करोगे आप? ध्यान रखेंगे। हाँ हम प्रतिक्रमण करते हैं लेकिन उनकी समझ होनी चाहिए। प्रायश्चित करते हो बहुत अच्छा है लेकिन ये दादा भगवान ने एक बताया है रास्ता कि जो दिल से प्रायश्चित करता है ना तो फिर धीरे धीरे गलती कम होती जाती है, फिर एक दिन बंद हो जाएगा। इसीलिए दादा ने एक बात बताया कि लाख बार गलती हो जावे तो लाख बार आप प्रायश्चित करोगे तो एक दिन ये गलती चली जाएगी। उसका मतलब क्या होता है तो कि जो माफी मांगता है ना उसके पीछे उनका फिर बाद में उनका ओपिनियन क्या रहता है कि दूसरी बार मुझे ये गलती नहीं करनी है, इसीलिए उनका ओपिनियन हमेशा गलती नहीं करने का रहता है। इसलिए धीरे धीरे पुरानी जो स्टॉक है, पुराना स्टॉक जो है वो धीरे धीरे खत्म होता जाएगा और फिर एक दिन उसका एंड आ जाएगा। इसीलिए प्रायश्चित की बहुत इम्पोर्टेंस है। उनको आलोचना प्रतिक्रमण प्रत्याख्यान बताया। क्या बताया? आलोचना प्रतिक्रमण प्रत्याख्यान। आलोचना मना गलती को जाहिर करना, प्रतिक्रमण मना प्रायश्चित करना, प्रत्याख्यान मना ये होता है कि दूसरी बार ये गलती मुझे नहीं करनी है, ऐसा निश्चय करना। समझे? जो ये सभी चीज दिल से होनी चाहिए। कैसे होनी चाहिए? दिल से। कैसे दिल अपने का अपना दिल कैसे बढ़, दिल में कैसे हो सकता है, दिल कैसे जुड़ सकता है? मेरे साथ कोई ऐसा करेगा तो मुझे क्या लगेगा, ये करने से मुझे क्या फायदा किसी को दुख दे करके। ये जितनी आपकी समझ अंदर डेवलप होती जाएगी तो अपने में सॉफ्टनेस आती जाएगी, जो हार्डनेस है वो निकलती जाएगी। आपको समझ में आया? कोई भी जीव किसी को दुख दे देते हैं जाने अनजाने में, वो उसकी एक अजागृति है, उसके पीछे उनकी समझ कम है, आप समझे ना। लेकिन जैसे जैसे समझ बढ़ती जाती है तो ये वीकनेस कम निकल जाती है, बराबर। और साइंस की भाषा में कॉज एंड इफेक्ट का साइंस है। क्या है? कॉज एंड इफेक्ट। कॉज एंड इफेक्ट। हाँ तो हमारी ये कमजोरी जब निकलती है तो उस समय उनको सपोर्ट नहीं करना चाहिए। क्या नहीं करना चाहिए? सपोर्ट नहीं करना चाहिए। सपोर्ट नहीं करना मायना है कि ये गलत है, चाहे कितना भी कुछ भी हो, लेकिन किसी के प्रति गुस्सा करना, किसी से झूठ बोलना, चीट करना, मुंह चढ़ाना, आपको समझ में आ गया ना सब? हाँ।
मालूम पड़ गया है? तो आपकी मम्मी आपकी छोटी सिस्टर है कि गुरु है? मेरी मम्मी मेरी गुरु है। कब से? अभी से। नहीं, आपने जो गुरु बोला ना तो आपने ये जवाब सही बोला है, लेकिन प्रैक्टिकल में जब आप शिष्य बन के रहोगे तो आपका काम हो जाएगा। शिष्य कैसा होता है? गुरु जो बोले वो करता है। आपसे होगा? पूरी कोशिश करूंगी मैं। बस समझ गया, या पोल बाजी है। पोल बाजी है, नहीं करने का है। नहीं हो गया अलग बात है। पर मम्मी कई बार डांटती है तो गुस्सा आ जाके ये क्यों नहीं किया वो क्यों नहीं किया। तो गुरु के सामने कुछ नहीं बोलने का, गुरु में ना गुरु फिनिश। आपको आगे बढ़ना है तो गुरु जो बोले वही करना होता है, आप समझे। अगर फिर भी गुरु की बात आपको पसंद नहीं आवे तो आपको बोल सकते हो, गुरु जी मतलब मम्मी आप जरा मुझे ऐसे डांटते हो तो मुझे अच्छा नहीं लगता है, मुझे थोड़ा वक्त दो मैं ठीक हो जाऊंगी। आप समझे। एक बार गुरु दादा भगवान ने बताया है, एक बार किसी ने गुरु की स्थापना की कि ये मेरा गुरु है, फिर वो कैसा भी हो, गालियां देवे मारे गलत काम करे कुछ भी करे, लेकिन उनके प्रति हमारा विनय भाव टूटना नहीं चाहिए, उनके दोष देखने के नहीं। तो दादा भगवान ने बताया एक एक जन्म जब आप ऐसा निकाल दोगे जाओ आपका काम हो जाएगा, मैं बैठा हूं। और माँ बाप की गलती देखना, मैं फिर से आपको बताता हूं, पहले हमारे गुरु हमारे माँ बाप है, उनकी गलतियां जो भी देखेगा उनको तकलीफ आएगी। आपको सुखी होने का एक ही रास्ता है, माँ बाप की गलती नहीं देखने की। चाहे हम कितने भी सच्चे हो लेकिन यू आर राइट आई एम रॉन्ग फिनिश। समझ में आया? लेकिन आपकी शक्ति इतनी बढ़ेगी, आपका ज्ञान बढ़ेगा, और जो दादा भगवान ने जो भी कहा है तो दादा भगवान कहते थे मेरा एक ही शब्द, पूरा सेंटेंस नहीं पूरा पेज नहीं, मेरी एक ही बात जो किसी ने एज इट इज जो वो डाइजेस्ट हो गई, मतलब वो पानी के साथ जैसे गोली लेते हैं ना ऐसे जो अंदर डाल दिया स्टमक में, मतलब समझ में, आखिर जिंदगी सिंसियर रहेगा उनका काम हो जाएगा, सिर्फ एक बात। तो आप तो कितनी सारी बातें जानते हो, आज से सब तय करो, कितना भी मैं सही हूं लेकिन माँ बाप के सामने आवाज उठानी नहीं है। होगा? माँ बाप की गलती देखनी नहीं है। होगा? सुबह उठ के उनके नमस्कार करना है। होगा? उनकी आज्ञा में रहना है, चाहे कितना भी फ्रेंड सर्कल हो कुछ भी हो, उन्होंने मना कर दिया तो आपको बोला यस यू आर राइट, आप जैसा बोलो, अंदर में रखने का है, उनको सामने नहीं बोलने का है। आप समझे ना? हाँ। देखो फिर आप में कितनी शक्ति बढ़ती है। दादा भगवान की कृपा यहां पर है, जो माँ बाप के सामने कुछ भी बोल देते हैं, आपको सामने आपने अच्छा किया हो किसी का काम और आपके आपको कोई दो गलती दिखावे तो आपको दुख होवे के सुख होवे? आप किसी के लिए अच्छा काम करते हो और कोई कुछ बोले तो दुख होता है ना। तो क्या मेरा जीवन अदा भगवान कहते थे, क्या मैं दुख देने के लिए मेरा जन्म है? बताओ आप, घर में माँ बाप को दुख देने के लिए हमारा जीवन है? वही एजुकेशन है, वही धर्म है, नहीं। वही इंटेलिजेंस ही है, वही स्मार्टनेस है। क्यों ना बोलते हो आप लोग? क्योंकि उसमें हमारे हित नहीं है। हाँ, आपको आप शक्ति बहुत है आप में, आपको शक्ति को खुलने देना है
तो दादा की बताए हुए रास्ते पर आपको चलना होगा सबको। इसमें मैं पहले आ गया, फिर बाद में आपको बोलता हूँ। समझ में आया? मालूम पड़ा भी, अभी जो निश्चय करो। ओके जय सच्चिदानंद जी, आपको कुछ बोलने का था? हाँ, मुझे गुस्सा इसलिए आता है क्योंकि मैं सबको दोषित देखती हूँ। दोस्त पहले गलती दिखाई देती है, तो अब मुझे दादा भगवान के जैसे निर्दोष देखना है सबको। वेरी गुड, अभी प्रैक्टिस करो, बाद में बताना। ओके okay? हाँ। जय सच्चिदानंद। प्रदीप दादा, अभी हम पद सुनेंगे। ओके ओके विजी दीदी। हाँ, जय सच्चिदानंद। दादा भगवान ना विरहो मा झूरता, प्रत्येक स्वाशे निश्चय थी दूर नथी शुद्ध अंतस्करना, प्रत्येक आशये दादा भगवान ना विरहो मा झूरता, प्रत्येक स्वाशे अटकण थी लटकण, लटकण थी भटकण, भटकण नी खटकण पर छाटो चरण रजकण। रजकणनी छंटकण एक ज आपते आरत आज छे, कृपा विशेष वर्ते आरती ने टाणे सांझ सवारे। दादा भगवान ना विरहो मा झूरता, प्रत्येक स्वाशे बुद्धि ना आशय मा ज्ञान विना कशु न हो। अनन्य शरणामा जगत कल्याण हो। भावनो द्रव्यना जाड़ा खंखेरी जान, जो अबुध अध्यासे आय खानी अगरू ने पुलकित करो स्वयं चंदन सुवासे, चंदन सुवासे, चंदन सुवासे। दादा भगवान ना विरहो मा झूरता, प्रत्येक स्वाशे निश्चय थी दूर नथी शुद्ध अंतस्करण ना, प्रत्येक आशये। जय सच्चिदानंद। जय सच्चिदानंद। बहुत अच्छा पद आपने निकाला, अच्छा गाया। तो इसमें मालूम है कि इसमें क्या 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 कविराज ने बताए हैं? हाँ, ये पद मुझे बहुत पसंद है क्योंकि दादा भगवान जब एक बार नवीन दादा से मेरी बात हुई थी, दादा भगवान जब अमेरिका गए थे पहली बार, तब उन जो आप्तपुत्र की और सब महात्मा की स्थिति थी उस पे ये पद लिखा गया है। लेकिन कल का जो गुरु पूनम का वातावरण था वो बहुत अद्भुत था, इसलिए हमें भी ऐसा लगा कि काश हमने भी दादा भगवान की हाजिरी में गुरु पूनम अटेंड की होती तो बहुत अच्छा होता, इसलिए मुझे ये पद आज गाना था। क्यों, कही कल दादा भगवान उधर नहीं थे? हाँ, वो हमारे साथ सूक्ष्म रूप में थे लेकिन स्थूल में नहीं थे। तो प्रदीप दादा बातें करो, ये बच्चे लोग तो क्या बातें करते कि दादा है ही नहीं। ये जो आप लोगों को, हम सबको ये दिखता नहीं है, लेकिन आप लोग जो ये दादा के सत्संग में आते हो तो हमारा कहीं ना कहीं दादा से नाता जुड़ा हुआ है, आप समझे ना। और जो व्यवहार निश्चय में जो बात बताई है, तो दादा भगवान कहते थे कि जो दादा भगवान मेरे में प्रकट हो गए हैं वही दादा भगवान अनंत ज्ञान दर्शन स्वरूप सभी के अंदर है, आप समझे ना। तो
हमें ये हमारी प्रकट होने के लिए पूर्णिमा के लिए हमें दादा की आज्ञा और भक्ति में रहना है, और दूसरा जितना हम ये सत्संग में आने के बाद ज्ञानी पुरुष किसको कहते हैं, ज्ञानी पुरुष कैसे थे, दादा कैसे थे, उनका क्या विजन है, वो सब जितना हमें समझ में आता जाएगा तो हमारा काम होता जाएगा, हम दादा के नजदीक जाएंगे। क्योंकि जैसे हमने बताया ना कि हमारे सभी गलतियों से मुक्त होना है, हमें प्योर होना है, तो दादा भगवान प्योर थे तो हम जितनी ये भावना करते जाएंगे, हम प्योर होते जाएंगे तो दादा की अनुभूति होती जाएगी, आप समझे ना। और हाँ। निश्चय महिना आत्मा अटकन लटकन अने खटकन अने चरण रचकन। अटकन मतलब क्या होता है कि स्टॉप हो जाना, तो भगवान हमारे अंदर है लेकिन कोई उनको पहचान नहीं सकता है, उनका अनुभव कैसे करे, वो कैसा है क्या है कोई पता नहीं चलता है, तो अंदर होते हुए भी हमें इसीलिए हमें लटक गए मतलब और फिर भटकना होता है। तो ऐसे ज्ञानी पुरुष की आज्ञा और उनकी भक्ति उनका सत्संग वो हमारे चरण के रचकण है, उनके जो जो प्रत्यक्ष ज्ञानी मिल जावे तो अपना काम एक ही मिनट में हो जाता है, आप समझे ना। लेकिन आज वो स्थूल देह के साथ नहीं है तो हमें दूसरा जो भी ऑप्शन है वो ऑप्शन के साथ हमें वो ज्ञानी के साथ अटैच होना होगा हम सबको, समझे ना। इसलिए दादा भगवान ने बताया कि मेरी पांच आज्ञा वही मैं हूँ, क्या बताया, मेरी पांच आज्ञा वही मैं हूँ। आप ये स्थूल दे तो कभी कितना आयुष वाला होता है वो तो चला जाएगा, लेकिन दादा भगवान जे मरता नथी ने बढ़ता नथी थे दादा भगवान, वो पद में आता है ना। तो हमें ये सब दादा के प्रति जितनी हमें पहचान होती जाएगी इतना इतना हमें वीरह लगेगा, आप समझे। जीत के प्रति हमारा लगाव नहीं है उसका वीरह कैसे लगेगा, लगाव समझ में आया, अटैचमेंट। हाँ। अटैचमेंट और दादा से अटैच होने के लिए क्या चाहिए, क्या चाहिए आप बताओ। तो के जितना जितना हमें दादा कैसे थे, दादा क्या थे, उनमें क्या शक्ति थी, उनकी वाणी, उनका व्यवहार, उनका ज्ञान, उनकी दशा, जो कुछ भी है, तो वो हमारी समझ में आते जाएगा तो हम इतना दादा में होते जाएंगे, इतना दादा दादा अंदर होता जाएगा, आप समझे। हाँ। जैसे कि किसी को पैसे की कीमत समझ में आ जाती है कि पैसे से इतना इतना काम हो सकता है, तो फिर उनको पैसा दिखता ही है, वो पैसे के लिए सब कुछ करेगा, और उसके पांच पच्चीस कम हो जाएगा तो अभी उनको अंदर असर हो जाएगी कि यार अभी मुझे 1 लाख की जरूरत थी, अभी 20,000 कम है तो क्या करूं, आप समझे मेरी बात। हाँ। तो ऐसे हमें दादा की जैसे पैसों की इस दुनिया की जितनी भी चीजें से हमें लगाव है, वो लगाव क्या फायदा हमें दिखता है, इसी तरह हमें ज्ञानी पुरुष और दादा भगवान ये क्या है, उनसे हमारा क्या काम हो सकता है, वो जितनी जितनी हमें समझ आएगा, वो भक्ति करते करते सत्संग में रहते रहते इतना फिर वीरह लगेगा, आप समझे। हाँ, आज मैं आपको बड़ी मालूम पड़ा। हाँ, मालूम पड़ा। ओके, जय सच्चिदानंद। जय सच्चिदानंद। ओके, अबे आपने कंटिन्यू करी सो आपने प्रतिभाजी पर पहला लोगों ने थोड़ा क्वेश्चन करिए तबे बात करिए ना पर के जेटला दादा ने ओळखता थसो એટલા નજીક થસો તો અત્યાર સુધી શું લાગે છે આપણે કેટલું ઓળખાણ કરી દાદાને કોને કેવું છે પહેલા દે આમ આ ક્વેશ્ચન મે બહુ વધારે વિચાર નથી કર્યો પણ આઈ વિલ થિંક વાઇલ બધા વાતો કરે છે કારણ કે પ્રદીપ દાદાએ બહુ અપરિયાને બહુ સરસ કહ્યું કેટલું જેટલો ઓળખાણ પડે એટલું નજીક છે તો આપણે કેટલી ઓળખાણ પડી કે શું ક્યાં ખ્યાલ આવ્યો કોઈને કે ભાઈ અનન્યા દીદી વિધિ દીદી કેવું છે જય સચ્ચિદાનંદ ઓળખાણ તો
પડી છે ઘણી બધી, પણ સમજણમાં બહુ ઘણું ઓછું આવ્યું છે આપણે એવું લાગે છે. જેમ કે ગઈકાલે બી જે પેલી અભેદતાની વાત કરી હતી, તો હજી બી એટલા બધા ભેદ છે બધા સાથે, ને દાદા તો અભેદ દ્રષ્ટિ એ જ મારું સ્વરૂપ છે એવું જે કીધું હતું, તો એ એ સમજાય છે કે કેવી રીતે બધા મહાત્માઓ સાથે દાદા રહ્યા અને બધા સાથે એડજસ્ટ થયા, અને ક્યારે કોઈનો વ્યવહાર નથી જોયો, અને બધી બહુ બધી વાતો છે એ બધું એ અંદર ઘણી બધી થિયરી રૂપે તો જાય છે ઇન્ફોર્મેશન, પણ પ્રેક્ટિકલમાં નથી આવતું. એટલે સમજણ આપણી હજી એટલી કાચી રહી જાય છે કે આપણને ભેદ પડી જાય છે, આપણે લઘુ ને ગુરુનો ભાવ થઈ જાય છે. તો એ એક વસ્તુ એ છે, અને બીજી એ છે કે આજે વિરહોમાં ઝૂરતા જે છે પદમાં, એમાં ગઈકાલે એક બહુ સરસ વાત મહેશ આનંદજીએ કરી હતી કે દાદા ભગવાન એવું કીધેલું કે મને જો આવા જ્ઞાની પુરુષ મળ્યા હોત તો હું તો ક્યારેય એમને ના છોડતો. મતલબ જ્ઞાની ખુદ એવું કે છે કે મને જો આવા જ્ઞાની મળ્યા હોત હું ક્યારેય ના છોડતો એમને. એટલે આપણને હજી એ અહોભાવ નથી થતો કે આપણને શું પ્રાપ્ત થયું છે, કેટલી કેટલી બધી કિંમત છે આની. જે 5 અબજ નો હીરો જે કે છે, આપતો પુત્રો એક્ઝામ્પલ આપે છે કે બાળકના હાથમાં હીરો આપી દીધો, હવે એને કશું ભાન નથી. તો એ એ રીતે એ અહોભાવ નથી થતો, હજી એટલી ઓળખાણ કાચી છે કે શું પ્રાપ્ત થયું છે, હજી અહોભાવ નથી થતો. અત્યાર સુધી કેટલી ઓળખાણ છે એ થોડું બતાવો ને. અત્યાર સુધી તો કહીએ કે ઓળખાણ તો છે જ ડેફિનેટલી. કઈ રીતના પ્રેક્ટિકલિટી? આમ તો થિયરી તો બહુ છે દાદાની, પ્રેક્ટિકાલિટીમાં મતલબ મારી જ વાત કરું તો મારું જે પહેલાનો દાદા મળતા પહેલાનો જે મારું બધું વ્યવહાર ને જે હતો, અને બહુ એટલું બધું નહોતું પણ થોડું ઘણું મોજ શોખ વાળી લાઈફસ્ટાઈલ ને બધું ઘણું રહેતું હતું, અને મતલબ પિક્ચરો જોવાનો બહુ શોખ, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોવાનું, કોલેજમાંથી બંક કરીને બી જતા રહે, થોડું ઘણું એવું બધું રહેતું હતું. એ બધું તો ઘણું ઓછું થઈ ગયું અત્યારે, અને એવું લાગે છે ઓળખાણમાં, એટલે દાદાની કૃપાથી કે હવે આ બધું આ આ કુસંગમાં હવે આપણને બહુ ગમે નહીં, આપણે બહુ જાણીએ નહીં, એટલે એ કુસંગથી અનુભવમાં આવે છે કે ઘણી બધી હદ સુધી કુસંગથી દૂર જતા રહ્યા છે. થોડા ઘણા હજી હશે બટ ડેફિનેટલી એની સાથે ડીલ કરવાનું છે, એને આપણે ફાઇલ તરીકે લઈએ છે તો એ બહુ સારી રીતે એનું ડીલ થઈ જાય છે. તો આ અમુક જે વાક છે દાદાના, એ સ્ટ્રાઇક થવા એટ ધ મોમેન્ટ સ્ટ્રાઇક થવા કે ફાઇલ આવી સમય નિકાલ કરો, તમે કરતા નથી વ્યવસ્થિત છે, 5 આજ્ઞાની જે બધી સમજો, એ એ મારા ખ્યાલથી બહુ મોટી તો ના કહેવાય પણ થોડી ઘણી ઉપલબ્ધિ છે ડેફિનેટલી. વેરી ગુડ. ઓવરી ઓબ્ઝર્વ. કોઈ બીજાને બોલવું છે પછી પ્રદીપ દાદાને આપણે વાતો કરીએ. હા બોલો વિધિબેન. હા જય સચ્ચિદાનંદ. એઝ અ શ્રેયભાઈ સેડ, મને પણ એવું જ છે. સત્સંગ પહેલા સોશિયલ મીડિયાનું બહુ હતું, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, સ્નેપચેટ, પણ હવે આમ લાઈક એવું કઈ સૂઝતું જ નથી મગજમાં કે આપણે આવું કઈ વાપરીએ એમ, કારણ કે એમાં ઓલવેઝ ઓલ ટાઈમ ફ્રેન્ડ સાથે એમાં ઘણું બધું એવું થતું હતું કે મળવા જઈએ, આમ મોજ શોખ કરીએ, મૂવીઝ ને લંચ પાર્ટી ને આ તે બધું, નાઇટ ને નાઇટમાં સાથે રહેવાનું, મૂવીઝ જોવાનું, એવું બધું. પહેલા ઘણું બધું મોહ હતો એનો, પણ હવે લાઈક એકદમ મારા મતલબ ફ્રેન્ડ્સ જ નથી રહ્યા. જે સત્સંગમાં અનન્યા દીદી, હેતા દીદી, હેચડી દીદી છે એ જ છે, બાકી કોઈ ફ્રેન્ડ્સ નથી અત્યારે. તો એટલે લાઈક એ કુસંગનામાં તો બહુ સારું છે મારું. ટીવીનું શું થયું? ટીવીનું ટીવી તો બંધ જ છે. વેરી ગુડ. અનન્યા દીદી. મને ખબર ન હતો કે એટલો બધો અત્યારે ઓછો થઈ ગયો છે, પેલા તો બહુ જ હતો, હદ વગર નો હતો. જે કપડા ગમે ને એક આવીને મમ્મી ને કહેતી,
અને મમ્મી લઈ પણ દેતી સંજોગ હોય તો, પણ હવે તો ઓછો થઈ ગયો છે એટલો બધો નથી, પણ હજી થોડોક થોડોક છે એટલે દાદાનું એટલું ક્લિયર નથી થતું. મિનેશ દાદા કે છે ને દર વખતે કે કોઠો લઈને આવ્યા છીએ એટલું જ મળશે, વધારે નહીં મળે, એટલે કશું પણ બગાડવું નહીં. અભેદતાથી રહી શકતા હતા, લઘુ ભાવે રહી શકતા હતા, મુક્ત હાસ્ય સાથે રહેતા હતા. એનું પ્રમાણ દાદા એ કહ્યું કે મારામાં અહંકાર રહ્યો નથી, બુદ્ધિ ખલાસ થઈ ગઈ છે, અને હું પોતે એમ પટેલ તરીકે નથી જીવતો, પણ જે દિવસથી જ્ઞાન થયું ત્યારથી હું પોતે મારા સ્વરૂપમાં રહું છું, સમા રહું છું, અને જે મારું સ્વરૂપ છે અને મારું જે સુખ છે એ બધા એની અંદર મને દેખાય છે કે મારું સ્વરૂપ એ જ બધા જીવ માત્રનું સ્વરૂપ છે. એટલે કે હું પ્રકૃતિને જોતો નથી, પણ તું પ્રકૃતિને દેખાય છે ખરી, પણ એને અડતો નથી, પણ હું એની અંદર રહેલા શુદ્ધાત્મા ભગવાનના દર્શન કરું છું, એટલે મને કોઈની જોડે ભેદ પડતો નથી અને જગત મને નિર્દોષ દેખાય છે. ખ્યાલ આવ્યો? કારણ કે એમને આખું જે જ્ઞાન ખુલ્લું થઈ ગયું એમાં આ એમને એટ એ ગ્લાન્સ રહે છે. શું રહે છે? એટ એ ગ્લાન્સ, એટ એ ગ્લાન્સ બધું વિજ્ઞાન હાજર રહે છે. આપણને બધાને કૃપાથી થયેલું છે એટલે આપણે પુરુષાર્થ કરવો પડે, બરાબર. બીજું કે દાદા ભગવાનને અને આ સત્સંગમાં આવવાથી દરેકને જે જે જાતની દાદા પ્રત્યેનું જીવન એ કેવી રીતે જીવતા હતા એ વ્યવહારમાં અને જ્ઞાનથી, અને એ પહેલા પણ એમનું જીવન કેવું હતું એ જેમ જેમ કોઈને સમજણમાં આવતું જાય એમ એમ એને જીવનમાં અંદરથી કુદરતી રીતે એને પરિણામો ઉભા થાય. શું થાય? અને પછી એનો નિશ્ચય થાય કે મારે હવે આવું જ થવું છે, મને આ જ રસ્તે જવું છે. એને એનું પોતાનું હિત સમજાય એમાં એ કૃપા કામ કરે છે. શું કરે છે? કૃપા કામ કરે, કરેક્ટ છે. એટલે આપણે શું કરીએ છે કે જેવી રીતે આપણે મોબાઈલ હોય, કોઈ ટેકનોલોજી હોય કે કોઈ સબ્જેક્ટ હોય, સાયન્સ ને આર્ટ્સ કોઈ પણ સબ્જેક્ટ હોય, તો આપણે એની માસ્ટરી મેળવવા માટે અથવા તો એનો એડવાન્ટેજ લેવા માટે કે આપણે એન્ટરટેનમેન્ટ માટે આપણે સતત એની પાછળ બધું ક્વેશ્ચન આન્સર સાથે એમાં સમય આપતા હોઈએ છીએ. ખ્યાલ આવ્યો? હા, બરાબર. સમજીએ, એના ક્લાસીસ કરીએ, આ કરીએ, તે કરીએ, બધું હોય. એવી જ રીતે દાદા ભગવાનનો અનુભવ કરવા માટે, દાદા ભગવાન સાથે એટેચ થવા માટે કેવી રીતે કયા કયા રસ્તા છે એ આપણને સમજાય કે મારા મનુષ્ય જીવનમાં આ દાદા ભગવાન એ પણ મારા જેવા જ છે, એ બી એક માણસ જ છે, પણ એમાં ને મારામાં શું ફરક છે અને એમનામાં શું શું ક્વોલિટી છે અને મારે હવે કઈ કઈ ક્વોલિટી મારામાં ડેવલપ કરવાની જરૂર છે, કઈ શક્તિ માંગવાની જરૂર છે, ક્યાં પ્રતિક્રમણ કરવાની જરૂર છે, કઈ વસ્તુને મારે કેવી રીતે એના સોલ્યુશન લાવવાનું, તો આપણામાં એ પ્યોરિટી, એ શક્તિઓ ડેવલપ થાય, ખુલ્લી થતી જાય. જેમ હું તમને એક વાત કરું કે દાદા ભગવાનનો એક સૌથી વ્યવહારના ગુણોની વાત કરું તો કે એ પોતે બહુ સિન્સિયર હતા. એટલે શું? તો કે સિન્સિયર માણસને હતા એટલું તો ખરું જ, આપણે એવું માનીએ કે ધંધાને સિન્સિયર હોય, કોઈ એને સિન્સિયર હોય, પણ એમને ઉઠવાનો ટાઈમ આટલો એટલે એ ઉઠીને બેઠેલા જ હોય. સમજાય? બીજું, એના જીવનમાં દરેક ક્ષણે ક્ષણે કોઈને પણ તકલીફ ના પડે વિઝન ફર્યા જ કરતું હતું, એટલે અમને આપતા પુત્રોને પણ કોઈ કોઈ વાર ગાઈડ કરતા હતા. હવે એમની પાસે વિઝન હોય તારે જ ને, એ પોતા હોય તો જ આપણને ખબર પડે ને, તો જ આપણને ફિટ થાય ને વાત. બીજું, એ પ્યોરિટીનામાં બહુ સિન્સિયર હતા. પ્યોરિટી એટલે કે એમને ગમે તેવી તકલીફો એમના જીવનમાં આવી પણ એમણે જે એક ડિસાઈડ કર્યું હોય તો પછી એ ભગવાન હોય કે ગમે તે હોય, એમ જ્ઞાન પહેલાની વાત કહું છું, પણ એ પોતે સમજી ગયેલા કે આ ભોગવટો મારો છે, એમાં ભગવાન પણ કાંઈ કરી શકે નહીં, એટલે એ હંમેશા હાથ ફેરવવાની સિસ્ટમ એમની પાસે નહોતી.
हाथ फैलावानी बात समझाई तुमने? हाँ बराबर, हाँ मदद मांगी। બીજું કે એમના એક એક વચનોમાં એવી જાતની સિસ્ટમ હતી કે કોઈને પણ વાણીમાં ચીટ ના કરે, એ કહી દે કે અમે તમારા ઘરે આવીશું, જો એકવાર બોલી ગયા હોય, એમના મુખે નીકળ્યું હોય કે અમે તમારે ઘરે આવીશું, એટલે એ કુદરતી રીતે એવું ગોઠવાતું હતું કે એ બોલ્યા હોય ને કામ થઈ જાય, એમાં એમને કશું જ કરવું પડતું નહોતું। બીજું કે એમનામાં એવી ટ્રાન્સપરન્સી હતી કે કોઈને પણ છે ને છે જ કે નથી અને નથી જ કહેતા હતા, એમની જીવન જીવવાની બધી લિમિટેશન હતી। હમણાં પેલી આપણા બે એક બેન બોલી ને, હમણાં એક દીકરી હમણાં બોલી ને કે મને કપડાનો શોખ હતો, એટલે દાદા ભગવાને કોટાની વાત કરી, તો દાદાને જ્ઞાન થયેલું એટલે એમનું જીવન બહુ મર્યાદિત હતું બધું, કે ભાઈ આટલા જોડી જ કપડા લેવાના, આટલું જ આવે, એટલે એ હું પોતે લઈને આવેલા। બરાબર છે, કે મારું બધું જેટલું પુણ્ય છે એ બધું આત્મહેતુ માટે હોવું જોઈએ। અને બીજું કે કેમ કરીને લોકોના દુઃખો દૂર થાય, કેમ કરીને લોકોનું કલ્યાણ થાય, લોકોને ફાયદો થાય, એના માટે જીવતા હતા। હવે આપણે આ બધી વાતોને આપણા જીવનમાં કેવી રીતે મૂકી શકીએ એ તને તમને હવે વાત કરું, તો કે આપણે હજુ જગત કલ્યાણ કરવાની શક્તિ જયારે આવશે તારની વાત છે। પહેલા હું મારા ઘરમાં કેવી રીતે જીવું કે જેથી કરીને મારા મા બાપ ને જે ત્રણ ચાર વ્યક્તિ હોય એને મારા તરફની આંગળી કરવાનો દિવસ આવે નહીં કે શબ્દ બોલવાનો દિવસ આવે નહીં। થઈ શકે કે ના થઈ શકે? થઈ શકે। એ કેવી રીતે થાય? કે દાદા ભગવાનને વર્લ્ડની ઓબ્ઝર્વેટરી કહેવાય, બરાબર? એટલે આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ મારી મમ્મીને અત્યારે કોઈ પણ વસ્તુ બનાવી છે તો આપણે બેઠા પછી આપણને થાય કે આ ઠંડુ છે, આવું છે, તેવું છે, તો તે વખતે આપણને ખબર હોવી જોઈએ કે જરૂર એમને કોઈ તકલીફ હશે। રોતો ગરમ આવે છે, આજે જ આવ્યું છે ને, તો આપણે આપણી જાતને કહેવાનું કે તમારા તરફની કમ્પ્લેન નહીં જોઈએ મને। આ દાદા ભગવાનના જીવનની બધી વાતો એવી છે કે એમણે નિરંતર તપમાં રહેલા છે, એમને શું થયું, કઈ તકલીફ પડી એ કોઈને જણાઈ નથી અને કોઈને દેખાય પણ નથી, એવી રીતે જીવતા હતા અને એ આપણે કરી શકીએ એમ છે। બરાબર છે, પણ ક્યારે? કે દાદાની પાસે ભક્તિ કરવાથી સમજણ ડેવલપ થાય, શક્તિ ડેવલપ થાય અને આપણો નિશ્ચય મજબૂત થાય કે મારે હવે આ જ રસ્તે જવું છે, તો પછી તમને તમારી મન બુદ્ધિ બધા ધીરે ધીરે બૂમો પાડતા હશે, તો એને તમે એની જોડે ડીલિંગ કરી શકશો। આ ડીલિંગનો પ્રશ્ન છે। રાઈટ રાઈટ રાઈટ। આ શરીરનો પ્રોબ્લેમ નથી, જે અંદર મન બુદ્ધિ અહંકાર બધા બેઠા છે, જે સાચા ખોટા કરનારા બેઠા છે, બધી જે જે જાતની બધી ફરિયાદો કરનારા બેઠા છે, બીજાની સાથે બીજાને આવો છે તેવું જે બધું બેઠું છે, એ બધી માન્યતાઓને વ્યૂ પોઈન્ટને રિપેર કરવાની સિસ્ટમ ડેવલપ થાય। સમજાયું તમને લોકોને? હા બરાબર। એટલે સત્સંગમાં રહેવાનું છે, જે સત્સંગ। બીજું કે દાદા ભગવાને એક વખત એવો પ્રસંગ બનેલો, એટલું બધું ગરમ પાણી હતું કે નવાય પણ નહીં અને ટમ્બલર ભૂલી ગયા બહાર, તો દાદાએ હાથી ચોપડી ચોપડી અને નાતા વાર લાગી, પણ એને સોલ્યુશન લાયા, પણ કોઈને કહ્યું નથી કે અમને આવું થયું, અને આપણે તો એક સાબુ ભૂલી ગયા હોય બાથરૂમમાં કોઈ મૂકવાનો અને ખલાસ થઈ ગયો હોય તો કે આ સાબુ નથી। સમજાય તમને? એટલે આપણે આપણા રિલેટિવ સુખને, આપણી માન્યતાઓને પોષણ આપેલું છે, આપણી પોતાની જે સુખની બિલીફ છે એના પક્ષમાં બેઠા છે, જ્યારે દાદા ભગવાન પોતાના સુખમાં નથી બેઠા, ઔદ્યોગિક સુખમાં, એ બધા સંજોગોને જોઈ અને કોઈને પણ ફરિયાદ કર્યા વગર પોતે પોતાના સંજોગોમાં જ્ઞાને કરીને, સમજણે કરીને, તપે કરીને, કોમન સેન્સથી એડજસ્ટ થઈને નીકળ્યા છે આખી જિંદગીમાં। એટલે આપણે આવી કોમન સેન્સ પછી એડજસ્ટમેન્ટ એ બધી શક્તિઓ આપણામાં ખુલવા દેવા જેવી છે,
તમને સમજાય? અને એમાં આપણા ઘરમાં તો ક્યારેય પણ નહીં, ઘરમાં તો કોઈ સંજોગોમાં ના હોય, આપણા નિમિત્તે ઘરમાં ક્લેશ નહીં હોવો જોઈએ. એટલું તો આપણું એજ્યુકેશન એટલે કે એટલી તો સમજણ આપણે પાકી કરવાની જરૂર છે. દાદા ભગવાન અહીંયા જ રહેલા છે ને, દાદા ભગવાન નું શું કેવું છે કે તમે મારા જેવા થાવ એવું કે છે, શું કે છે? અને તમે મારાથી પણ આગળ વધો કે છે, આ ગુરુ પૂર્ણિમા એવું કે છે, હું ખુશ થઈશ તમે મારાથી આગળ વધશો. પણ આપણે આ બધી સમજણ આપણી અંદર ડેવલપ કરવી જોઈએ, એના માટે સત્સંગ છે, બધું ઘણા સાધનો છે. બીજું કે દાદા ભગવાન ચોરીઓ નતા કરતા, એમનો ધંધો કોન્ટ્રાક્ટ નહોતો, ગમે તેટલી ખોટ ગઈ પણ ચોરીઓ કરી નથી. એમનું એક સેન્ટેન્સ છે કે ભૂખે મરીશું પણ ચોરીઓ નહીં કરીએ. એટલે આપણે આપણા જીવનમાં પાંચ મહાવ્રતો એ દાદા ભગવાને આપણે નવકલ્મમાં બધું આપેલું છે, પણ અહિંસા, અચૌર્ય, અપરિગ્રહ, પછી બ્રહ્મચર્ય, અસત્ય, એટલે સત્ય, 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 અહિંસા, અપરિગ્રહ, અચૌર્ય અને બ્રહ્મચર્ય. એટલે દાદા ભગવાન એમને માખણ કહેતા હતા ને તો એ ઘરે કહેતા હોય ને તો હાથ પર મૂકતા હતા, પગ પર મૂકતા હતા, પણ એને માર્યા નથી. આપણે તો જીવોને દવા છાની ફિનિશ કરી નાખી. એટલે એમણે એક સેન્ટેન્સ કહ્યું છે, જે જીવને તમે બનાવી શકો નહીં એને તમે મારી શકો નહીં, ને તો કુદરતનો ગુનો લાગુ પડશે. જ્ઞાન, આ જ્ઞાન પસ્તું કેમ નથી આપણને? આ જ્ઞાન ખીલતું કેમ નથી ભાઈ? એના માટે દાદા ભગવાન કોઈ જવાબદાર નથી, આપણે પોતે જ જવાબદાર છે. રાઈટ રાઈટ રાઈટ. બીજું કે કોઈ પણ સંજોગોમાં આપણા ભાગે, સ્કૂલમાં હોઈએ, ધંધામાં હોઈએ, નોકરીમાં હોઈએ કે ગમે ત્યાં હોઈએ, ચોરી એટલે કોઈ પર વસ્તુને અડાય નહીં આપણાથી, પારકી વસ્તુને અડાય નહીં, જે આપણા હકની નથી એને અડાય જ નહીં, ફિનિશ. હવે આ બાઉન્ડ્રીની લગામ કોને ખબર હશે? હવે અપરિગ્રહ, આ બધી જાડી વાતો કહું છું. દાદા ત્રણ ચાર જોડી જ કપડા રાખતા હતા, ખ્યાલ આવ્યો? એટલે આપણે શું છે કે એમની નકલ નથી કરવાની, પણ એની પાછળની સમજણ, કે જે સમજણથી આપણે જે બી પરિસ્થિતિ હોય, અનુકૂળ કે પ્રતિકૂળ, એમાં આપણે નોર્મલ રહી શકીએ, સ્થિર રહી શકીએ, ખ્યાલ આવ્યો? હા. હવે જો તમે બધા યુવાનો આટલા બધા સત્સંગમાં આવો છો તો તમે તો કેટલા બધા નસીબદાર છો કે તમને આ બધી વસ્તુને જો તમે તમારા જીવનમાં તમે અત્યારે શક્તિશાળી છો, જો નાની નાની વસ્તુને પ્રેક્ટિસ કરતો તો છ બાર મહિનામાં તો એકાદ ગુણ દાદાનો ખુલી જશે, તમારી ખીલી જશે. તમે કેટલા બધા કામ લાગશો, તમે પોતે કેટલા સુખ્યા થઈ જશો. બીજું, દાદા ભગવાને ગમે એટલો વ્યક્તિ સાચો હોય અરે ખોટો હોય, દાદા પોતે ફરી ગયા છે પણ એનું માન ભંગ થવા દીધું નથી, એનો અહંકાર ભગ્ન થવા નથી દીધો. એનો તમને પ્રસંગ કહો. દાદાએ એક જણને 500 રૂપિયા આપ્યા. જયારે એની પાસે 500 રૂપિયા પાછા માગ્યા કે ભાઈ તમારે સગવડ થયો તો આપજો, તો કે હું તમારી પાસે માગું છું. તો દાદાએ એક્ટિંગ કરી અને પછી કહ્યું કે હું એક કામ કરો, કાલે આવજો ને ઘરે, આપણે મુનિમ ને મળી જોઈ લઈએ ચોપડામાં, પણ તું ખોટો છું એ શબ્દ નથી બોલ્યા. એને કળા કહેવાય. શું કહેવાય? કળા. અને આપણે શું કરીએ છે? મમ્મીની ભૂલ, પપ્પાની ભૂલ, પેલાની ભૂલ, જે હોય એની અમે બંદૂકો ફોળા ફોળ જ ચાલતી હોય. હું પણ જે તમારી જોડે આજે સત્સંગ કરે છે એ પ્રદીપાનંદજીની વાત કરું છું. જ્યાં સુધી સમજણ કાચી હતી ને ત્યારે આ ભૂલો થયા કરતી હતી, પણ જેમ જેમ દાદાની કૃપાથી એ રસ્તે જવાનું નક્કી કર્યું છે અને
ये समझण जेम जेम खीले छे सामे देखात होय का बराबर नथी तो केवी रीते रिप्रेजेंट करू ए पण दादा नी कृपा थी कोक वार बने छे अने त्यांथी खसी केम जाऊ ते पण बने छे करेक्ट पण केवी रीते तो के पहला केवी रीते खसतो होय माणस तो के मारा बाप नु शू जाय जेने जे करू ए करे समझाय हा एनी जवाब थाय आजे शू थाय छे हे दादा भगवान तमे एनु कल्याण करजो ज्ञान ज्ञानी प्रत्ये अन्य भक्ति के उत्पन्न थे बहुज आवश्यकता जो गमे बियारण सारू हो जो एने खीलवा जमीन એની માવજત કરનારો ખેડૂત અને એને પ્રોપર વાતાવરણ ના મળે તો એ છોડવો કેવી રીતે ખીલવાનો ના ખીલે તો આ દાદાની જે બધી વાતો છે એ એમની કૃપા આપણા પર વરસે છે તો એના માટેની કોઈક સિસ્ટમ હશે કે નહીં હોય હશે કારણ કે આ જ્ઞાન છે એને પણ ખીલવું તો જોઈએ ને શક્તિ ખુલવી તો જોઈએ ને તમે એવા પ્રશ્નો કરજો અને એવું આજે ગુરુ પૂર્ણિમામાં પ્રાર્થના કરજો કે દાદા એક એક વસ્તુ મને મારી નબળાઈઓ મને ઓળખાય અને તમે એવી કૃપા કરો કે જેથી કરીને નબળાઈઓથી હું પરમેનન્ટ મુક્ત થઈ જાઉં અને તમારા જેવા સુખનો અનુભવ કરું આ એક જ વાક્યમાં કહ્યું મેં બરાબર હા બહુ સરસ આજે તો બહુ જાણવા મળ્યું પ્રદીપ આનંદજી પાસેથી હા શેરભાઈ હા શેર કરવાનું ઓપ્શન આપો ઓકે ગો અહેડ વિના બીજું ખાનું ખાવું નહીં આથો સમજાવો સ્વાતમ પુષ્ટિ વિના એટલે પોતાના આત્માને પુષ્ટિ મળવું એટલે કે જેમાં શરીર તંદુરસ્ત થાય પૌષ્ટિક ખોરાક ખાવાથી જેમ દેહ નો ખોરાક છે એવું સ્વાતમ પુષ્ટિ એટલે કે નિરંતર આપણે જે ભાન થયા પછી એ દિવસે દિવસે આપણો પુરુષાર્થ આપણી એવી રીતનો હોવો જોઈએ એવી સમજણ અને એવી સમયની ગોઠવણી બધી હોવી જોઈએ કે દિવસે દિવસે આત્માનું સુખ વર્ધમાન થતું જાય દાખલા તરીકે એવું ખાણું ખાવું નહીં આત્માને પુષ્ટિ મળે એવું જોઈએ એટલે કે સંતુષ્ટ થાય અંતરથી એટલે કે જે શરીરને જેવી રીતે મજબૂત બનાવવા માટેના જે બધા ફૂડ્સ છે વિટામિન્સ મિનરલ્સ પ્રોટીન્સ જે કંઈ પણ હોય એવી રીતે કે મારા આત્માને જેમ પુષ્ટિ મળે ને મારું જ્ઞાન ખુલ્લું થતું જાય હું મારા સુખમાં રહું એવું મને ખાણું જોઈએ છે એના સિવાય મને બીજું કશું જોઈતો નથી શરીરનો સહાયક અને આત્મા તરફ લઈ જાય એવી એવું ખાણું હા એટલે જેમ શરીર બગડે એવું મારે ખાણું ખાવું નથી એવી જ રીતે એની સામે મારા આત્મ પુષ્ટિ જેની ના મળતી હોય એવું મારે કોઈ ખાણું જોઈતું નથી એટલે શું છે બીજું આપ આત્મા પણ આત્માનો સહાયક આત્મા જાગૃતિ પણ સહાયક બને એવું એવું ખાણું પણ જોઈએ ને આત્મા જાગૃતિ માટે જો આત્મા એક વખત હું શુદ્ધાત્મા છું ભાન થયું એટલે એને જાગૃતિ કહેવાય શું કહેવાય જાગૃતિ હવે એ જાગૃતિ તો આવી ગઈ છે
परंतु पांच आज्ञा ने बीजो जो पुरुषार्थ छे ये बधो एने निरंतर पछी जागृत एटले अनुभव लक्ष्य ने प्रतीति एटले के जेम जेम आ पांच आज्ञा नो अभ्यास करता जाए एम एम बधो उपयोग सेटल थतो जाए जागृति वधती जाए अत्यारे आपणे अमुक संजोगों में शुद्धात्मा रहे छे अमुक संजोगों में कर्मों ना धक्का आवे तारे रहेतु नथी पण ए धीरे धीरे पांच आज्ञा नो अभ्यास थी धीरे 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 ये आखू स्टेबल थतु जाए ख्याल आयो तो आ पद महात्मा माटे कीधु छे ना आ महात्मा कहे ना गमे नहीं दादा विना बीजो कई गमे जो हवे मारे तो हूँ एवं ना कही सकू के बधु महात्मा माटे छे कारण के दादा भगवान वखते जे बधा सत्संग में आवता ने बधु होय एटले कविराजे ए संदर्भ में बधु लख्यू होय परंतु आ बधा बधी ज वस्तुओ जेने मोक्षे जवू होय एने अमुक बधी वस्तु काम में लागे एवी छे दाखला तरीके जो तमने आमां पहेली लग गमे नहीं गमे नहीं गमे नहीं दादा भगवान विना बीजू कई हवे जेने खबर पड़ी दादा भगवान माटे जेने कई पण थोड़ी घणी समझण उत्पन्न थई भक्ति उत्पन्न थई तो पछी एने केवू होय तो के पछी थी बस मने हवे अवकाश मळ्यो एटले एनो व्यवहार पती गयो पछी दादानी भक्ति कर्या करतो होय एमनुं ज्ञान ज्ञानमां रहेतो होय एमना वांचन करतो होय प्रयोगो करतो होय एवी रीते एनुं जीवन होय જેમ દાખલા તરીકે કોઈ માણસ ને આપણે કે હું બેઠો છું તું ગભરાઈશ થઈને પેલો કેવો માણસ આગળ વધી જાય એને હિંમત આવી જાય એવી રીતે એવું હોવું જોઈએ કે જેથી આત્મા દિવસે દિવસે નિરાવરણ થતો જાય એને આત્માનું સુખ આવતું જાય અને તો બીજું પેજ માં છે એક લાઈન લાસ્ટ લાઈન વિશ્વને કલ્યાણકારી રિયલ ને સગાઈ કેવળ જ્ઞાન પરિણામે એવું લખમહી અથવા સમજાવો કેવળ લખવાનું એટલે શું છે કે કવિરાજે લખ્યું છે એટલે કેવળ જ્ઞાન ક્યારે પરિણામે તો કે તું આ બધા જે અત્યારે આપણે શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયા પછી આ જે બધો માલ ભરેલો લાયા છો તો તું એવી રીતે બધું જીવન જીવી જા કે જેથી મય કેવળ જ્ઞાન ખુલ્લું થઈ જાય કારણ કે આ એક અવતારી જ્ઞાન છે એટલે થઈ શકે એવું છે હવે લખવાનું એટલે શું તો કે નિરંતર હું શુદ્ધાત્મા છું એ જેમ જેમ એની અંદર સ્ટેબલ થતું જાય પછી આ વ્યવસ્થિત કરતા છે આ ફાઇલ છે પછી એને કેવી રીતે રહે કેવળ જ્ઞાનના પરિણામ ક્યારે ખુલ્લા થતા જાય તો કે સમજો આજે હું તમારી સામે બેઠો છું તો પછીથી તમે ગમે તેવો પ્રદીપ આનંદજી બોલો પણ અંદર મને છૂટું રહે કે આ પ્રદીપ આનંદજી જુદા છે હું જુદો છું કારણ કે આ રિલેટિવ છે હું રિયલ છું પછી આ બોલે છે તે વાણી છે એનાથી હું જુદો છું આ ટેપ રેકોર્ડ છે એનાથી હું જુદો છું ખ્યાલ આવ્યો એવી રીતે તમારામાં પણ મને જુદું દેખાય કે આ પૂછે છે એ જુદા છે ભગવાન જુદા છે એવી નિરંતર એને જાગૃતિમય ધીરે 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 વધતી જાય શું થતું જાય એવી રીતે ખાતી ગળીએ પણ હોય એવું આખું આખું પરિણામ દેખાય નહીં કેવળ જ્ઞાન કેવી રીતે કેવળ જ્ઞાન એટલે બધું ખુલ્લું આરપાર દેખાય બધું સ્થૂળતમથી સૂક્ષ્મતમ સુધીની બધી અવસ્થાઓ દેખાય તો જ્યારે હવે કેવળ જ્ઞાન ક્યારે પરિણામે એવું લખવાનું મય એટલે લખવું એટલે શું તો કે જાગૃતપણે રહેવું પોતાના સ્વભાવમાં એટલે કે દાખલા તરીકે હાથ ઊંચો થઈને મોઢામાં મૂકે તો દાંત ચાવે છે જીભને સુસ્વાદ આવે છે અંદર એ બધું જીભ કઈ ફરે છે કઈ રીતે ધક્કો વાગે છે કોણ ખાય છે હું કોણ છું કોને સુખ લાગ્યું મન શું બોલે છે બુદ્ધિ શું બોલે છે એ બધું આમ એને છે ને એ ઉપયોગ હોય એટલે એ બધું દેખાય અચ્છા એટલે એટલું બધું ધીરે ધીરે આપણે બધાને આ જે જ્ઞાન મળ્યું છે તો આપણે એવા પુરુષાર્થમાં અવકાશ મળે તો જતા જવાનું કે જેથી કરીને આપણે આ બધી તમામ માન્યતાઓ કઈ કે હું શુદ્ધાત્મા છું એ સિવાયની જેટલી બી માન્યતાઓ છે આ સારું છે આમાં સુખ છે આ ખોટું છે આ કરતા છે જે કઈ પણ છે બધી માન્યતાઓ હોવા છતાં પણ એનાથી એ પોતે અડે નહીં એ બધી જ્ઞેય તરીકે થઈ જાય અને પોતે જ્ઞાતા થઈ જાય
એવી રીતે આ પાંચ આજ્ઞાથી આ થઈ શકે એવું છે. તો પાંચ આજ્ઞા પાડવી, બોલો, સદુપયોગ થી રહેવું, એવું એટલે એ અર્થ છે. એવું લખવું હા, તમને કહું હવે લખવા એટલે શું, તો કે આહારી આહાર કરે છે, હું નિરાહારી માત્ર તેને જાણું છું, એટલે હું શુદ્ધ આત્મા છું. અનાહારી જુ થઈ ગયું, ખાનારો ભાગ જુદો થઈ ગયો, પછી અંદર સુખ લાગ્યું, તો કે ભાઈ તને લાગ્યું, પણ હું તો અનંત સુખ નું ધામ છું. ખ્યાલ આવ્યો? પછી કે મને મજા આવી, તો કે તને આવી, મને નહીં, હું તો જ્ઞાતા દ્રષ્ટા માત્ર છું. એટલે આ મનના બુદ્ધિના આ તે બધા બધી અંતસ્કરણ બધી માન્યતા એને પરિણામ કહેવાય. દાખલા તરીકે મને ચાંદલો કરો ને, તો મને અંદર એવું ગોઠવેલું હોય તો રે, તો હું શુદ્ધાત્મા છું. આ તો પ્રદીપ ને ચાંદલો કરે છે, દાદાના કૃપાથી કરે છે, પ્રદીપ તારા બરકત નથી, હા લાડવા ના કહીશ, તું આપતા પુત્ર થઈ ના જઈશ. જેટલી અવસ્થામાં છે, હું પણ મારા પણ થયું છે, એની જગ્યાએ હવે હું શુદ્ધાત્મા છું, મારો સુખ વાળો છું, એની પ્રતિપક્ષી આ મને આવું સમજાય છે. બરોબર, સમજ, તો કેવળ જ્ઞાન ખુલ્લું થઈ જાય. સમજ, પ્રદીપાનંદજી સાહેબ, અહિયાં એક વાક્ય એવું છે દાદા ભગવાન નું કે મનના જે ભાવો ઉભા થાય છે, વિચારો ઉભા થાય છે, એ અજ્ઞાન દશાના સ્પંદન છે. જ્ઞાન દશામાં સ્પંદન બંધ થવાથી મન ઉત્પન્ન થતું નથી. બરાબર છે, સ્પંદન ડિસ્ચાર્જ સ્વરૂપ છે, તેના તરફ ઉદાસીન ભાવે જ રહેવાનું છે. આ થોડું સમજાવો ને સ્પંદન વિશે જરાક. જો સ્પંદન એટલે શું, તો કે દાદા ભગવાન કહેતા હતા કે આપણે પેલી દિવાળીમાં કોઠી લાવીએ ને, દારૂખાનાની કોઠી ફોડવાની, તો તમે એને જરાક અગ્નિ અડે ને, એટલે તારા મંદર સરગાઈને એને અડાડો ને, એટલે મોટી અંદર નાના મોટા આમ જાર નીકળે બહાર. ખ્યાલ આવ્યો ને? એટલે એવી રીતે શું થાય છે કે આપણી અંદર મન ગ્રંથિ સ્વરૂપ છે, એટલે ગ્રંથિ સ્વરૂપ હોવાથી એમાં જેવી જેવી ગ્રંથિ હોય એ તમને સંજોગ સામે ભેગો થાય, એટલે એ ગયા અવતારમાં જે કરતા ભાવ થયેલો, એ કરતા ભાવ અને પોતાપણાનું જે હું દેહ તે હું છું થયેલું, એના આધારે જે ચાર્જ થયેલું, એ ચાર્જ જયારે સંજોગ ભેગો થાય ને, ત્યારે એ ગાંઠ ફૂટે ને સ્પંદન કહેવાય, એને અધ્યવસાન પણ કહેવાય છે. શું કહેવાય છે? અધ્યવસાન. સ્પંદન હોય એટલે શું છે, કે આ સારું છે, આ ખોટું છે, ખાવા જેવું છે, નથી ખાવા જેવું, નથી બોલવા જેવું, નથી કહેવા જેવું, એ બધા અંદર કોઈ પણ પરિસ્થિતિ આપણી આંખ સામે આવે ને, એટલે તરત જ એ અંદર મન એનું જાવા દાવા કરતું હોય. શું કરતું હોય? એટલે મહાત્માઓને હવે અજ્ઞાન દશામાં, એટલે ગયા અવતારમાં જે બધી ભૂલો કરેલી એનું આ બધું પરિણામ છે, અને એ પર પરિણામ છે. અને આજે આપણે શુદ્ધાત્મા થઈ ગયા, એટલે આપણે આપણામાં સ્વભાવમાં રહીને એ જ્ઞેય થઈ ગયો, અને આપણે એના જ્ઞાતા થઈ ગયા. આપણે જ્ઞાતા છીએ. હવે આવો સંબંધ જેમ રહ્યા કરે, એટલે જેટલો જેટલો આ સંબંધ ને આ પ્રયોગ રહે, એ જ્ઞેય ને જ્ઞાતા, એટલે મન આખું ધીરે ધીરે નિર્ગ્રહ થતું જાય. એટલે સ્પંદન ને જો મય અડે, તો પછી આગળ પછી બુદ્ધિ ભળે ને પછી બધું તોફાન ચાલે, પછી ચાર્જ થઈ જાય બધું. એટલે એ અવસ્થા છે ને, એ જે ઉભી થઈને જે ખરી પડતી હોય એની જગ્યાએ એને ટેકો મળે, એટલે જરા બે મિનિટ સુધી એની અસરો રહ્યા કરે, અસરો રહે, કલાક સુધી પણ રહે, ગમે તારે પણ રહે. એટલે આપણે જ્ઞાને કરીને જો જુદા રહ્યા હોય, તો એ સ્પંદન ખરતું જાય, અસર ના કરે, એટલે એ અવસ્થા ટકે નહીં. એ સ્પંદન વખતે આપણે એને જ્ઞેય તરીકે જોયા કરવાના, જ્ઞેય તરીકે. બરોબર. હા હા.
અને એને પર પરિણામ કહેવાય. હા એને પર પરિણામ કહેવાય. પર કેમ કહેવાય? તો કે શુદ્ધાત્મા જુદા છે, એ હું શુદ્ધાત્મા છું, એ સ્વ પરિણામ છે, સ્વ સ્વરૂપ છે, એ જ્ઞાતા દ્રષ્ટા છે આપણો સ્વભાવ, અને મન વચન કાયા એ જ્ઞેય છે, વિનાશી છે, એટલે એ પર છે અને પરાધીન છે. આપણે શું છે કે મને એવું લાગે છે કે દાદા સત્સંગમાં કહેતા હતા ઘણી વાર, મને હું પોતે બોલતો હતો પણ મને હજુ ખ્યાલ નથી, પણ આજે તમે આ વાત કાઢી એટલે ખ્યાલ આવે છે કે દાદા જ્ઞાન આપ્યા પછી સત્સંગમાં મહાત્માઓને બહુ સામાન્ય ભાવે કહેતા, તમે અહીં આવતા રહેજો અને દર્શન કરી જજો અને પછી આ બધું ઘેર પાડી જજો. પણ આપણને શું છે કે આ કૃપાથી થયું ને એટલે આવી ઘેર પાડવી, એટલે આવું થાય તો શું કરવું જોઈએ એ બધું દાદા જીવી ગયા અને કહી ગયા, પણ આપણે એ રસ્તે એમની હાજરીમાં પુરસાદ બધાનો ઓછો વધતો થયો. ભક્તિ કરી મને ખબર પડી જે કઈ હોય આ બધી મારી ભૂલો છે, કે મારે ખરેખર મારું કામ કાઢી લેવાનું છે, તે મેં કાઢ્યું નથી અને હજુ હું આ બધે બધે અટવાયા કરું છું, હવે મને બહાર કાઢો. એટલે કે નિરંતર જાગૃતપણે જીવી જવું બરોબર. હવે જો કોઈને દાખલા તરીકે આજે પણ જો ખબર પડી આજે કે દાદા ભગવાન છે, જો એને ભાવ આવ્યો તો એને ફોન કરી દેવો જોઈએ કે દાદા ભલે હું તમને આ અવતારમાં નથી મળ્યો પણ મારે કામ કાઢવાનું છે. એટલે એવી એવી અંદર ખુમારી જોઈએ, ખુમારી જોઈએ ને એવી જ્ઞાની પ્રત્યેની એવી અંદર લગન જોઈએ. તેના તરફ ઉદાસીન ભાવે જ રહેવાનું છે. હા ઉદાસીન ભાવે એટલે કે એને આપણે શું છે સારા ખોટામાં નહીં પડવાનું, ગમતા આવ્યા કે ના ગમતા આવ્યા એમાં આપણે કશું ના આવે, આપણે જોયા કે ઉદાસીન નો રિએક્શન, નો રિએક્શન એક પક્ષમાં નહીં. હા હા બરોબર. જો શુદ્ધાત્મામાં રહ્યા ને એટલે ઉદાસીન ભાવ કહેવાય, એટલે ઉદાસીન ભાવ આવી જાય. હવે જો તમે દાખલા તરીકે જો શુદ્ધાત્મામાં ના રહે કોઈ તો કાં તો એ સ્પંદન એને ગમતું હોય તો એમાં ભળી જાય, ના ગમતું હોય તો એની અસરોમાં હોય. હા બરોબર છે. હા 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 આપણે શુદ્ધાત્મા ભાવે જ રહેવાનું બરોબર ને સાહેબ. એટલી સરસ વસ્તુ આપણને બધાને પ્રાપ્ત થઈ છે, મળી ગયું છે. હા ફક્ત તકલીફ મને શું લાગે છે કે જેમ હું પ્રદીપ આનંદજીની વાત કરું કે એને જેટલું જ્ઞાની પ્રત્યે અહોભાવ થવો જોઈએ, આ દેહ આપણને આ બધું મળ્યું છે તો આપણે લાયક જેટલું બને એટલું આપણું આપણો પોટલા બાંધી લઈએ ને આપણું કામ કાઢી લઈએ, એ જે મને થવું જોઈએ ને એ ટાઈપનો માલ જ નથી મળી રહ્યા. બાકી એ બધો અંદર એવો બધો ચિત્ર વિચિત્ર માલ છે ને કે આ જે જોડે નથી આવવાનું, જે કોઈ કામનું નથી, એની મય જ રચા પચા રહેવાની રોમાયણ થઈ ગઈ છે. તમે સમજ્યા? હવે જ્ઞાની પુરુષે એને રોંગ નથી કર્યું પણ એ તો એ પોતે એમાંથી નીકળ્યા છે એટલે એમને ખબર છે કે આ અજ્ઞાન દશાથી ઉભું કરેલી બધી વસ્તુઓ છે, પણ એનો સમભાવે નિકાલ કરવાની આજ્ઞા તો છે ને આપણને. પ્રદીપાનંદજી ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે. તમે ગઈકાલે અમદાવાદ ગયેલા ગુરુ પૂર્ણિમા, તો તમે થોડો તમારો એક્સપિરિયન્સ કહો અને દાદા ભગવાન અને ગુરુ પૂર્ણિમા વિશે બોલ. હા જો એક્સપિરિયન્સમાં તો હવે બધા મહાત્માઓને થયો જ હશે આવો એવું માનું છું, પણ હું મારી વાત કરું છું કે દાદા ભગવાનની કૃપાથી એ જ્યાં હું બેઠો હતો સ્ટેજ ઉપર, એટલે મને દાદા ભગવાનના પાસે જ એમના ચરણોમાં બેસી રહ્યો હોઉં અને એમનું આખું નિધિ ધ્યાસન એટલે એમનું મુખારવિંદ
પછી હું શુદ્ધાત્મા છું, પછી તે બધા મહાત્માઓના રિલેટિવ રિયલ રહેતા હતા વચ્ચે વચ્ચે શુદ્ધાત્મા, અને પછી આ લગભગ સારો એવો સમય, એને કલાકોની વાત નહીં કરું, પણ એ હટતું નહોતું. એમની પૂજા પણ એવી રીતે જ ભાવતી થઈ, પછી એમની પાસે પ્રતિક્રમણ, શક્તિ માગી, આજ્ઞા મળી, બધું પણ એમની જોડે ચિત્ત નહીં સ્થિર થતું ગયું હતું. એ એમની કૃપાનું ફળ છે. અને મને પોતાને એવું લાગ્યું કે આજે આટલા વર્ષો પછી મને એમ થયું કે શું જબરજસ્ત ગુરુ પૂર્ણિમા છે. અને જે હું બોલતો હતો કે દાદાને તમે યાદ કરો, એ દાદા હાજર છે, તો એ ખરેખર મને એવો અનુભવ થયો કે દાદા હાજર જ હતા. અને બધી જે ભૂલો દેખાઈ એ બધી એમને સોંપી, પ્રતિક્રમણ થયા, અને હજુ પણ એની લિંક ચાલુ જ છે કે નાની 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 ભૂલો અને એની સામે જે દાદા પ્રકાશ આપી રહ્યા છે, એ પ્રકાશની હું તમને વાત કરું કે દાદા ભગવાન કહે છે કે તને કોઈ ગમે તેવો દાખલા તરીકે તારી સાથે વ્યવહાર કરે તો તું ક્યારેય પણ તું એવું માનીશ નહીં કે હું આપતા પુત્ર થઈ ગયો છું. તું આ લક્ષ્મણ રાજ્ય કે જો તારે આગળ વધવું હોય તો આ માત્ર કૃપાથી જ આ મહાત્માઓ તને બોલાવે છે, મહાત્માઓ તને પૂજા કરે છે, માળા પહેરાવે છે, મુગટ પહેરાવે છે, પગે લાગે છે. પરંતુ જ્યાં સુધી હજુ આ દેહમાંથી તારું સંપૂર્ણ મારાપણું ગયું નથી, સંપૂર્ણ મારાપણું ગયું નથી, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ તને પગે લાગશે તો એમાં તને નવા પૈસાનો ફાયદો નથી અને સામે વાળાને પણ ફાયદો નથી. કારણ કે આ મોક્ષ માર્ગ છે, આ નિરંતર જાગૃત રહેવાનો માર્ગ છે. એટલે આ ચેતવા જેવું છે. અને તું કહેતો રહેજે કે ભાઈ હજુ મારું બધું પાકું થયું નથી, આપણે ખાલી જય સચિયન કરીને આપણે આગળ વધો. જો તમારે પગે લાગવું હોય, કઈ પણ કરવું હોય, તો આ પ્રત્યક્ષ હરિયંત ભગવાન સિમંદર સ્વામી હાજર છે, તમે એમની પાસે જાઓ, એમાં તમારું કામ થાય એવું છે. મારી પાસે તમે મને સાવધાન રાખો, મતલબ જો હું પડીશ અને તમે પડશો. પરંતુ હવે આ બધી હજુ લિંક ચાલ્યા જ કરે છે કે ખૂબ જાગ્રત રહેવા જેવો માર્ગ, અને ફરી ફરી આવું બધું મળતું નથી. એટલે કે તું તારું કામ કાઢી લે. અને બીજું કે ઘણી બધી મને એવી ભૂલો રજનીભાઈ સાહેબ દેખાય છે કે એ તમને હું કહી દઉં આજે કે પાઠ પર બેઠો તો ગાદી પર, અને ખરેખર થયું મને કે જો દાદા ભગવાન મળ્યા હોય અને આવા જ્ઞાની પુરુષ જેના અહંકાર ના હોય, બુદ્ધિ ના હોય, કસાય ના હોય, તરણ તારણ હોય, આટલું બધું 24 તીર્થંકર ભગવાનનું ભેગું સ્વરૂપ બધું બોલ્યા કર્યું, પણ મને થયું કે આજે મારો એક એક શ્વાસ, એક એક મિનિટ જે તમારી ભક્તિમાં, આજ્ઞામાં, તમારું વિજ્ઞાન સમજવામાં, અને જે રીતે મારે મારી પોતાની અંદરનો પુરુષાર્થમાં મારે જે જીવવાનું હતું એની જગ્યાએ આજે રનિંગ 64 થઈ ગયા. અને ખરેખર બધો સમય દાદાને મળ્યા પછી આ દિન સુધી બધો જ દાદાના દેહ વિલય પછીનો જે બધો સમય જે રીતે ઘોટાળે ચડી ગયો, એની મને એટલી બધી અંદરથી મને થયું કે દાદા બહુ મોટી ભૂલ થઈ છે. અને બીજું જે તમે પૂછો છો એટલે હું કહું છું કે દાદા ભગવાનની સાક્ષીએ બધા દેવદેવીઓને પણ મેં પ્રતિક્રમણને માફી માગી કે આવા જ્ઞાની પુરુષ મળ્યા પછી, આવું શુદ્ધાત્મ પદ મળ્યા પછી હું જ્ઞાની પુરુષને સિન્સિયર નથી રહ્યો. તેમજ જે કંઈ પણ જ્ઞાની પુરુષ મળ્યા પછી, શુદ્ધાત્મ પદ મળ્યા પછી જે કંઈ પણ વ્યવહારોમાં બધી નવકર્મો સંબંધી ભૂલો થઈ ગઈ છે, થાય છે, એ બધાની હું માફી માગું છું. અને હવે કેવળ એક જ્ઞાની પુરુષને સિન્સિયર રહેવું છે, એમની આજ્ઞામાં રહેવું છે, અને મારે પ્યોર થવું છે. તમે મને આશીર્વાદ આપજો. બાકી આ જગતની કોઈ રિલેટિવ ચીજ મને જોઈતી નથી. એટલે આ બધું દાદા ભગવાનની કૃપાથી મને આ ગુરુ પૂર્ણિમાએ મને બહુ આમ એવો આનંદ બી આવ્યો, અને જે બધી આ જીવન જે ગયું એના પ્રત્યે મને એટલું બધું આમ ખેદ થયો કે સરું આવા જ્ઞાની પુરુષ મળ્યા પછી આપણે આવી રીતે જીવન જાય છે હજુ. એ મને બહુ શોક કરી દીધું છે. પણ હજુ મને એવું લાગે છે કે દાદાને મેં પ્રાર્થના કરું છું કે કોઈ પણ સંજોગોમાં ગમે તે અવસ્થામાં હોઉં,
પણ હવે એ નિધિ ધ્યાસન અને એ જાગૃતપણે જીવવું છે એ બધું મને અંદર નક્કી થયું છે અને હજુ સુધી એની લિંક ચાલ્યા કરે છે થોડી થોડી અપ એન્ડ ડાઉન થાય છે પણ હું બધા મહાત્માઓને આશીર્વાદ માગું છું કે મારે આપતા પુત્ર થઈને નથી જીવવું પણ તું જે જ્ઞાન મને મળ્યું છે દાદાની કૃપાથી અને આવા સુંદર મહાત્માઓ બધા જાગૃત મળ્યા છે તો બધા મહાત્માઓના આશીર્વાદથી જો દાદાના આશય પ્રમાણે હું તૈયાર થઈ જાઉં અને જો મારું કામ નીકળી જાય તો બહુ સારું એટલે મારી તો આટલી જ ભાવના છે આ દિવસે કે તમે બધા મારા માટે ખૂબ ઉપકારી છો તમે જ મારા મા બાપ છો કારણ કે તમે જ અમને ખવડાવો છો પાલન પોષણ કરો છો એટલે જે તમારા દોષો જોયા હોય તેની પણ હું માફી માગું છું અને આ ગુરુ પૂર્ણિમાએ દાદાના આશય પ્રમાણે આ પ્રદીપ તૈયાર થઈ જાય એવી મારી ભાવના છે તો તમે કંઈક દાદાને ફોન કરજો અને હૃદયથી મને આશીર્વાદ આપજો આજે આપશો ને મહાત્માઓ ચોક્કસ દાદા ભગવાન એ બધું સરસ થશે કારણ કે બધા દિલ વાળા છે અને દાદા બધાની જોડે છે કોઈને દાદા નારાજ કરે એવા દાદા નથી ફક્ત શું છે કે આ આપણો ભરેલો માલ છે એ દાદાથી આપણને દૂર રાખે છે અને થાપ ખવડાવે એવો માલ પડ્યો છે એ આ પ્રદીપ આનંદજીની હું વાત કરું છું એટલે એ બધું રાગે પડી જાય એટલા માટે હું બધી તમને પ્રાર્થના અને વિનંતી કરું છું એટલે આખો દિવસ બહુ સુંદર દાદાની ભક્તિમાં ના રહ્યું અને બીજું કે આજે આ પ્રતિક્રમણ મહાત્માઓ આપતા પુત્રોના બધા જે અંદર સહેજાસેજ થયા પોતાની જે ભૂલો દેખાઈ કે આ દિવસ રાત જગતને તો ખબર નથી કે એ લોકો બિચારા રિલેટિવ સુખ માટે બધા દોડતા હોય પણ આવું રિયલ સુખ મળ્યા પછી પણ જે અમારો સમય બધો વેડફાઈ ગયો એનો જરા હવે તો હવે શું થઈ ગયું છે એટલે અંદર એની વેદના છે પણ હવેથી એક એક મિનિટનો કેવી રીતે ઉપયોગ કરવો એ દાદાને મારી પ્રાર્થના કરી રહ્યો છું અને તમારા બધાના આશીર્વાદ મળશે એટલે મારું કામ થઈ જશે બહુ સરસ પ્રતિભાનજી બહુ સરસ આપણો હવે ટાઈમ થઈ ગયો છે ત્રિમંત બોલાવો ગીતાબેન પ્લીઝ ફોલો હાજી હાજી નમો વિતરાગાય નમો વિતરાગાય નમો અરિહંતાણં નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો સિદ્ધાણં નમો આય રિયાણં નમો આય રિયાણં નમો વજ્જાયાણં નમો વજ્જાયાણં નમો લોયે સવ સાહુણં નમો લોયે સવ સાહુણં એસો પંચન મુક્કારો એસો પંચન મુક્કારો સવ પાવપણાસણો સવ પાવપણાસણો મંગલાણં ચ સવેસીમ મંગલાણં ચ સવેસીમ પડમં હવૈ મંગલમ પડમં હવૈ મંગલમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જય સચ્ચિદાનંદ